હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શોભા માતાજી, હરે વેલકમ. કૃષ્ણ. તમે હવે આવ્યા છો શોભા માતાજી? પ્રભુજી મહેમાન નતા, હજી જો બહાર જાય છે, આવજો કરીને તરત જોઈન કરીશ. હા બરાબર બરાબર, કઈ વાંધો નહીં. હું છે ને યુટ્યુબ લાઈવ ચાલુ કરી દઉં છું, પછી આપણે ક્લાસ ચાલુ કરી દઈએ. નંતુર તરફથી લેવલ 2 અધ્યાય 14મો, જેનો આજે આપણે બીજો વિભાગ લેશું. અને મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ભગવાનના મહાન ભક્તો શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. જય પતાકા સ્વામીજી મહારાજ પરમ પૂજ્ય નામાની સદાસ પ્રભુના ચરણોમાં વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગર રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદમ સહગન લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિ પ્રિય વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रील प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन, वेलकम. हरे कृष्ण प्रभुजी. પ્રભુજી. हरे હરે कृष्ण. કૃષ્ણ. હરે કૃષ્ણ. જે હમણાં જોઈન થયા છે તમારું બધાનું સ્વાગત છે. આપણે અધ્યાયની શરૂઆત કરી દઈએ. તો ગઈકાલે આપણે આ ચેપ્ટરના પેલા 14 શ્લોકને આપણે કવર કરેલા. તમારી સામે આપણા પ્રિય શ્રી શ્રી રાધા ગોવિંદજી છે, આપણે એમના દર્શન કરીએ અને આપણે આ ચેપ્ટરમાં આગળ વધીએ. ભગવાન પેલા શ્લોકની અંદર આ જે અધ્યાય છે એનું મહાત્મય આપણને કાલે સમજાવ્યું. ભગવાને આપણે એ પણ કીધું કે ભાઈ આ જ્ઞાન છે એ સમજીને શું થાય છે, બરાબર છે. દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત થાય, પ્રલય સમય આપણે વિચલિત ના થાય, આપણે ગઈકાલે જોયું, બરાબર. પછી સૌથી ઇમ્પોર્ટન્ટ આ અધ્યાયનો જે શ્લોક છે કે જેની અંદર આપણે ખૂબ કાલે ડિટેલમાં ગયેલા હતા કે સૃષ્ટિનું સર્જન કઈ રીતના થાય છે, ગર્ભાધાન અહીંયા શબ્દ વાપરેલો છે એક્ઝેક્ટલી. અને અહીંયા જે બ્રહ્મ, હરે કૃષ્ણ, વેલકમ માતાજી. અહીંયા જે બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થની વાત થાય છે, તો એ બ્રહ્મ એટલે અહીંયા કયો અર્થ લેવાનો છે? કારણ કે બ્રહ્મ ના અર્થ શ્લોક પ્રમાણે અલગ અલગ થાય, તમને બધાને ખબર છે. ભગવાન સાથે જેટલી વસ્તુ જોડાયેલી છે, જે દિવ્ય છે, જે અનાદિ છે, જે શાશ્વત છે, બધું બ્રહ્મ છે. તો આ શ્લોકના સાપેક્ષમાં બ્રહ્મ એટલે શું?
એ આપણે કાલે ભણી ગયા. ગર્ભાધાન વિશે જોયું, સૃષ્ટિની ઉત્પત્તિ વિશે આપણે જાણી ગયા. બરાબર. પછી ભગવાને આપણને કાલે એ પણ સમજાવ્યું કે હું તમારો બધાનો પિતાજી છું, બીજ પ્રદાતા પિતા. ભગવાન ક્લિયરલી એ શ્લોકની અંદર કહે છે. આપણને ખૂબ આનંદ થાય કે જ્યારે 14 લોકના અધિપતિ, અસંખ્ય બ્રહ્માંડના જે માલિક છે, એ આપણને ભગવદ ગીતામાં આવીને આપણને એમ કે હું તમારો પિતા છું. તો આપણને એમ કહેવાય કે આમ કે હૈયા ધરો થઈ જાય એમ કે નહીં, ભગવાન કહે છે ભગવદ ગીતામાં કે આપણા પિતા છે. ઓકે. પ્રકૃતિના જે 3 ગુણોની આપણે કાલે વાત કરેલી, ભગવાન આપણને સમજાવતા હતા. બરાબર. સતોગુણ, રજોગુણ, તમોગુણ કઈ રીતના બાંધે છે. સતોગુણ છે સુખ અને જ્ઞાનથી કઈ રીતના બાંધે છે એ આપણે જોઈ લીધું. રજોગુણ છે એ સકામ કર્મથી કઈ રીતના બાંધે છે એ પણ આપણે કાલે જોઈ લીધું. બરાબર. યસ. સતોગુણ, રજોગુણ, તમોગુણની આપણે કાલે ચર્ચા કરેલી. તમોગુણની અંદર તો ફ્રી ફોલ છે કે એમાં મુક્તિની કોઈ જ શક્યતાઓ નથી. અને ત્રણેય સતોગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેય વ્યક્તિ છે પરમાત્માનો અવાજ સાંભળી શકતા નથી. આપણે કાલે જોઈ લીધું. બરાબર. કઈ રીતના બાંધે છે ભગવાન એક રિવિઝન આપે છે પાછું, એ પણ જોઈ લીધું. બધા ગુણો એક સાથે, મતલબ એક ગુણો છે એ પ્રબળ હોય ને બીજા નીચે હોય એવું હોતું નથી. વારંવાર બધાની વચ્ચે કોમ્પિટિશન ચાલુ હોય છે, એ આપણે કાલે જોયું. બરાબર. સત્વગુણની અભિવ્યક્તિને 9 દ્વાર જે છે શરીરના, બરાબર, એની અંદર જ્ઞાનનો પ્રકાશ કઈ રીતના થાય. 9 દ્વાર શરીરના છે ને એમાં જ્ઞાનનો પ્રકાશ આપણે ગઈકાલે સમજી લીધું. બરાબર. ઓકે. 13મું અને હવે આવે છે 14મો શ્લોક. અહીંથી આપણે આગળ વધીએ. તો અત્યાર સુધી આપણે ત્રણેય ગુણોના લક્ષણો વિશે જાણી ગયા. ત્રણેય ગુણોની અંદર માણસ છે એની ચેતના કઈ પ્રકારની હોય છે એ આપણે જાણી લીધું. ભગવાને હવે આપણને એની ગતિ કઈ રીતના થાય છે, કેવી ગતિ થાય છે આપણને ભગવાન સમજાવે છે. તો ભગવાન કહે છે કે જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણની અંદર મૃત્યુ પામે છે ને, ત્યારે એ મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની એને પ્રાપ્તિ થાય છે. તો તમે ગોલોક ચાર્ટ યાદ કરો, જ્યારે લેવલ 2 માં આપણે ગોલોક ચાર્ટ ભણીએ છીએ તો એમાં 14 લોક છે. એમાં જે ભુવર લોક એટલે પૃથ્વી, એની ઉપર જે બીજા લોક છે સ્વર્ગલોક છે. સ્વર્ગલોકની ઉપર પણ મહર્ષિઓનું લોક છે. એની ઉપર સત્યલોક છે જે બ્રહ્માજીનું લોક છે. બરાબર. આપણી નીચે છે તલાતલ છે, રસાતલ છે, એ બધા લોક છે. અને એની નીચે 28 પ્રકારના નરક છે, હેલ. બરાબર. 14 લોક છે અને નીચે 28 પ્રકારના નરક છે. બરાબર. આપણે તો હજી કહેવાય કે ખાલી મંગળ ગ્રહ અને ચંદ્રની યાત્રા માંડ આપણે કરી શકીએ છીએ. તો આપણે આપણા સાયન્ટિસ્ટો એમ કે તમે બહુ મોટી શોધ કરી લીધી છે. આપણને એમ થાય કે આપણે બહુ બધી પ્રગતિ કરી લીધી છે. પણ આપણા ઋષિ મુનિઓ છે એ આપણા કરતા ખૂબ એડવાન્સ હતા, ખૂબ એડવાન્સ હતા. બધી ખબર હતી. આપણે તો પેરેલલ યુનિવર્સ વિશે ખાલી વાત કરતા હોઈએ, પણ એ યુનિવર્સ કઈ રીતના ચાલે છે હજી કોઈ પાસે આન્સર નથી એનું. ત્યારે આપણા શાસ્ત્રોની અંદર બધું ખૂબ ડિટેલમાં આપેલું છે. બરાબર. તો પૃથ્વીની ઉપરની સાઈડમાં જે મહર્ષિઓનું લોક આવે છે, જે બ્રહ્મલોક આવે છે, જે મહાન ભક્તો જ્યાં રહેતા હોય છે. બરાબર. તો એ જે લોકની અંદર ત્યાં પ્રાપ્તિ થાય છે. બરાબર. અને ઓકે, જો જે સત્વગુણ છે એ સર્વાધિક શુદ્ધ છે. ભલે ભૌતિક જગતમાં આમ તો અશુદ્ધિઓ છે, પણ સત્વગુણ છે એ સર્વાધિક શુદ્ધ છે. શું કામ? કારણ કે સત્વગુણ છે એ એક જંકશન છે, એરપોર્ટ છે કે જ્યાંથી આપણને ફ્લાઇટ મળી શકે. એટલે ઇસ્કોનનો જે મેઇન મોટો છે, જે મેઇન ગોલ છે, એ વર્ણાશ્રમ ધર્મની સ્થાપના કરવી અને માણસોને રજોગુણમાંથી તમોગુણમાંથી રજોગુણ, રજોગુણમાંથી સત્વગુણ, સત્વગુણમાંથી શુદ્ધ સત્વમાં સ્થાપિત કરી અને ગોલોક ધામમાં મોકલવા, એ ઇસ્કોનનો મેઇન મોટો છે. અને આ મોટો કઈ રીતના પૂરો થાય? તો કે હરિનામ સંકીર્તન, હરે કૃષ્ણ મહામંત્ર દ્વારા. કારણ કે શ્રીમદ ભાગવતમમાં પણ આ જ વસ્તુ સમજાવવામાં આવે છે. આપણને વ્યાસદેવજી કહે છે, ચૈતન્ય મહાપ્રભુ એટલે કે કૃષ્ણ પોતે જયારે આવે છે કળિયુગમાં, તો એ પણ આપણને આ સમજાવે છે. ખાલી તમે હરે કૃષ્ણ મહામંત્ર કરો અને તમે કૃષ્ણ પ્રેમ લઈ જાઓ. જો ગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે. હવે રજોગુણમાં જેનું મૃત્યુ થાય એ ક્યાં છે? સકામ કર્મ, મતલબ પૃથ્વી ઉપર જ રહે, અહીંયા ગોથા મારે. બરાબર છે. તો ઘણા બધા એમ કે ભાઈ આત્મા જયારે મનુષ્ય જીવનનું કહેવાય ભૂમિકા પ્રાપ્ત કરી લે, મતલબ એક વખત માનવ દેહ મળી જાય એટલે ઘણા બધા લેક્ચરમાં મેં એવું સાંભળેલું છે કે પછી આત્મા નીચે ના જાય. આ એકદમ ઊંચી કેટેગરી છે. મનુષ્ય તમે બની જાવ પછી તમે ડાયરેક્ટ વિલીન થાવ, તમે નીચે ના જાવ. ભગવાન એમ કે છે કે જે તમોગુણમાં મરે ને, બરાબર, એ મનુષ્ય પશુ યોનિમાં જાય છે.
મતલબ અહીંથી પણ પાછો ગ્રાફ નીચે જઈ જ શકે છે અને જાય જ છે, બરાબર. એટલે ઓલો ઈસીજી ઓલો કાર્ડિયોગ્રામ હોય ને, તમે જોયું હશે, ડોક્ટરો બધા હૃદયનો કાર્ડિયોગ્રામ કાઢે તેમાં આ રીતના હોય છે, બરાબર. એક લાઈન ઉપર જાય, નીચે આવે, ઉપર આવે, નીચે આવે, સતત ચાલુ હોય. તો સેમ વે આપણે બધા અત્યારે જ કરીએ છીએ, ઉપર જાય નીચે આવે, ઉપર જાય નીચે આવે. આપણે તો રોકેટની સ્પીડે ઉપર જવાનું છે, એ આપણે કરી શકતા નથી. આપણે ખાલી એક કહેવાય કાર્ડિયોગ્રામની જેમ ફરે રાખીએ છીએ, બરાબર. એટલે જે મનુષ્ય ગંભીર નથી મનુષ્ય જીવન વિશે, મનુષ્ય જીવનનો જે ખરેખર જે મોટો છે, જે ઉદ્દેશ્ય છે, એના વિશે જે સિરિયસ નથી ને, એ સતત ઈસીજી, આપણે ઈસીજી ની જેમ સતત કહેવાય એકને એક ચક્કરમાં ફરતા હોય છે. જે લોકો ગંભીર છે એ ધીમે ધીમે સત્વગુણની પ્રેક્ટિસ કરે. એટલે પ્રભુપાદજી આપણને 4 નિયમન જે સિદ્ધાંતો છે એ આપણને આપે છે. 4 બેઝિક પ્રિન્સિપલ્સ છે, જે રૂલ્સ છે, એ આપણને આપે. 16 માળા આપણને આપે, મંગળા આરતી, ભોગ ધરાવો. કે આનાથી શું થાય? આનાથી ભગવાનની પ્રાપ્તિ થઈ જાય, બરાબર. પણ આ એક પ્રોસેસ છે. તમે કોઈને પ્રેમ કરતા હોય, બરાબર, તો વેલેન્ટાઇન ડે આવે, તમે એને રોઝ આપો, એ રોઝ આપવી એ એક પ્રોસેસ છે, બરાબર. તમે રોજ આપશો તો સામેવાળી વ્યક્તિને એમ થશે કે નહીં, આ મને પ્રેમ કરે છે. પછી એને તમને પ્રેમ કરવો કે નહીં, એ અલ્ટિમેટલી ઈચ્છા એની જ છે. તમારા રોજ આપવાથી એ પ્રોસેસ પૂરી નથી થતી, પણ રોજ આપશો તમે, તમારી ફિલિંગ વ્યક્ત કરશો તો જ એમને ખબર પડશે. તો સેમ આપણે 16 માળા કરીએ છીએ, આપણે ભોગ ધરાવીએ છીએ, એનાથી શું થાય? આપણે આપણી ફિલિંગ છે ઠાકોરજી પ્રત્યેની, આપણી જે એમના પ્રત્યેનો પ્રેમ છે આપણે પ્રગટ કરીએ છીએ. ઠાકોરજી આપણે પૂછે કે ભાઈ તું મને પ્રેમ કરે છે તો શું કરી શકે મારા માટે? અત્યારની છોકરીઓ પૂછે ને, તું મને પ્રેમ કરે છે મારા માટે શું કરી શકે? ઠાકોરજી પૂછે તો આપણે કહી શકીએ ને, ભગવાન હું તમારા માટે 16 માળા કરું છું, રોજ તમને યાદ કરું છું, કીર્તન કરું છું, ભગવદ ગીતા વાંચું છું, સાત્વિક જીવન જીવું છું, 4 નિયમોનું પાલન કરું છું. તો ભગવાન એમ કે ને કે તો બરાબર છે, ચાલ આવી જા મારી સાથે. તો સત્વગુણમાં સ્થાપિત થવાનું આ કારણ છે કે આપણે ભગવાનને આપણી ફિલિંગ છે એ વ્યક્ત કરી શકીએ. તમોગુણ રજોગુણમાં પોસિબલ નથી, બરાબર. પ્રભુપાદજી બહુ ક્લિયર રીતે છે. એટલે મનુષ્ય જીવનનું જે ધ્યેય છે, આપણે સત્વગુણમાં જાય. સત્વગુણ પણ જ્ઞાન અને સુખથી બાંધે છે, પણ એ જ્ઞાન જયારે સત્વગુણમાં આવો અને પછી આપણે ગુરુનું જયારે શરણ લઈએ તો ગુરુ છે એ જ્ઞાનને યોગ્ય દિશા આપે છે, ત્યારે આપણે ધામમાં જઈ શકીએ છીએ. આગળ વધીએ. પુણ્ય કર્મનું ફળ છે એ શુદ્ધ હોય છે અને સાત્વિક ગુણમય હોય છે. હવે જે સત્વગુણ યુક્ત હોય અને એમાં જે કઈ કરેલું કર્મ છે એ સાત્વિક હોય છે. શરૂઆતમાં થોડું કડવું લાગે આપણને, પણ અલ્ટિમેટલી એ અમૃત જેવું હોય છે, બરાબર. આપણે લેવલમાં ઉદાહરણ લેતા હોય કે નાનું બાળક હોય, એને પાળી પોષીને મોટું કરવું, તો શરૂઆતમાં ખૂબ તકલીફ પડે, ખૂબ હેરાન થાય, બરાબર. એ તો જેમને સંતાન હોય એને ખ્યાલ હશે કે નાનું બાળક હોય, આખી રાત એની માં જાગે, બરાબર. અને રાત્રે બાળકને સાફ કરવું પડે. શરૂઆતમાં 3-4 વર્ષ ખૂબ અઘરા છે, બરાબર. પણ અલ્ટિમેટલી બાળક મોટું થાય, ભગવાનના શરણે જાય, ડિવોટી બને, તો આપણને ખૂબ આનંદ થાય. તો આપણે એને ડિવોટી બનાવી, આપણને ખૂબ આનંદ થાય કે ભાઈ અલ્ટિમેટલી જે એનો જે જન્મવાનો જે ગોલ છે, આપણી ઘરે એ સંતાન આવ્યું છે, એનો જે અલ્ટિમેટલી ગોલ છે એ પૂરો કરવામાં હું એને આગળ વધું, તો આપણે ખૂબ ખુશી થાય કે ચલો મારા કૃષ્ણ છે ખૂબ રાજી થશે કે એક જીવ છે એને હું એમના શરણે લઈ જાઉં છું. તો શરૂઆતમાં કડવું લાગે છે, પણ અલ્ટિમેટલી એ આપણને અમૃત જેવું લાગે છે. તો બીજું છે, રજોગુણમાં કરેલું કર્મ છે એ દુઃખમાં પરિણમે છે. રજોગુણમાં કર્મ હોય ને એ શરૂઆતમાં થોડું અમૃત જેવું લાગે, મીઠું લાગે, પણ છેલ્લે ઝેર જેવું લાગે, બરાબર. અત્યારના જે કઈ રિલેશનશીપ છે એ બધા રિલેશનશીપ આવા છે, મોટા ભાગે બાહ્ય દેખાવના કારણે રિલેશનશીપ બંધાયેલા હોય. તો શરૂઆતમાં તો કેવાય શેરો શાયરીઓ ચાલતી હોય, વોટ્સએપ ને ફેસબુક ને વિડીયો કોલ ને બંને દૂર દૂર હોય, એટલે બંનેના કહેવાય ને કે દુર્ગુણો અને અવગુણોની ખબર હોતી નથી, બરાબર. જે કઈ બેસ્ટ હોય એ જ દેખાય, બરાબર ને. એટલે ખૂબ સારું લાગે, ખૂબ મજા આવે, ફરવા જઈએ, બરાબર ને, ખાવું પીવું એન્જોય કરવું, ખૂબ મજા આવે. પછી જયારે સાથે રહે પછી ખબર પડે, બંનેના સ્વભાવની ખબર પડવા માંડે, બંનેની બેડ હેબિટ્સની ખબર પડવા માંડે, અને પછી ખૂબ તકલીફ થાય, બરાબર. અથવા તો એકબીજાને કંટ્રોલ કરવાની કોશિશ કરે, હું કહું એમ જ થવું જોઈએ, મને પૂછ્યા વગર તો તારે કોઈને ફોન પણ ના થાય, બરાબર. ખૂબ કડવું લાગે, બરાબર. બીજું ઉદાહરણ છે કે અત્યારે આપણે ઘણા માણસો મોટી મોટી ઇમારતો બનાવે, ગગનચુંબી ઇમારત બનાવવા માટે
ખૂબ કષ્ટ છે એ બનાવવામાં. શ્રમિકોનો તો કષ્ટ છે અને બનાવવા માટે ખૂબ ધન એકઠું કરવું પડે, બરાબર, ખૂબ મહેનત કરવી પડે, પછી એક મોટો મહેલ બનાવે પોતાના માટે. થોડીક માનસિક શાંતિ થાય કે ભાઈ મારું ઘર છે, પણ એના માટે ખૂબ એને પ્રયત્ન કરવો પડે અને જે મનુષ્ય જીવનનો જે ખરેખર જે ઉદ્દેશ્ય છે એ સાઈડમાં જ રહી જતો હોય છે, બરાબર. તો આ બધા જે કામ છે રજોગુણ છે, અલ્ટિમેટલી દુઃખમાં પરિણામે. તમોગુણમાં કરેલું કર્મ છે એ મૂર્ખા. તમોગુણનું જે કર્મ છે એ શરૂઆતથી અંત સુધી એ ઝેર સમાન હોય, કારણ કે એમાં જ્ઞાન જ નથી. ઓલમોસ્ટ પશુ યોનિમાં જ જીવતા હોય છે આપણે બધા. તમે યાદ કરો, જયારે આપણે ભગવદ ગીતાનું જ્ઞાન નહોતું તો ઓલમોસ્ટ આપણે આપણી જે લાઈફ છે એ જ છે આહાર નિંદ્રા ભય અને મૈથુન, આ 4 વસ્તુની અંદર જ આપણી લાઈફ હતી. તો આ જે લાઈફ છે એ તો પશુની લાઈફ છે. આહાર નિંદ્રા ભય અને મૈથુન, એ પણ ખાય છે, આપણે પણ ખાઈએ છીએ, એ પણ સૂવે છે ને આપણે પણ સૂતા જ હતા. આહાર નિંદ્રા ભય, એમને પણ ડર લાગે છે, એ પણ એની ગુફા બનાવે છે, આપણને પણ ડર લાગે છે, આપણે પણ આપણું મકાન બનાવીએ છીએ, બેંક બેલેન્સ કરીએ છીએ, બધું કરીએ છીએ, બરાબર. મૈથુન, બરાબર, એ પણ શરીર સુખ માણે છે ને આપણે પણ કરીએ છીએ, આપણે પણ સંતાન પ્રાપ્તિ કરીએ છીએ, એ કરે છે, કોઈ ડિફરન્સ નથી. પણ જયારે ભગવદ ગીતામાં આવીએ ત્યારે એક વસ્તુનો આપણે ખ્યાલ આવે કે ભાઈ આપણો એક્ઝેક્ટલી જન્મ શેના માટે છે, શું કામ આપણો જન્મ થયો છે, આપણે કરવાનું શું છે, બરાબર. તમો ગુણમાં હોય તો આપણને ખ્યાલ જ નથી. પશુ, બરાબર, માયાના પ્રભાવના કારણે કઈ સમજાય જ નહીં. ધારો કે કસાય છે તો પશુનો વધ કરે, રોજ કેટલા બધા પશુઓને મારી નાખે, તો એ જાણતો જ નથી કે કર્મના સિદ્ધાંત પ્રમાણે એ જ પશુ છે એ નેક્સ્ટ બર્થ ની અંદર, બરાબર ને, એને મારી નાખશે, બરાબર. એને ખબર જ નથી. ફાંસીની સજા જજ સાહેબ આપે છે, બરાબર, કોઈને મારી નાખે તો બરાબર એને ફાંસીની સજા થાય. શું કામ થાય? કારણ કે કર્મનો નિયમ છે. અત્યારે જો એ ભોગવી લે તો એને નેક્સ્ટ જન્મમાં ભોગવવું પડે નહીં, બરાબર. તો જ્યારે કોઈ જીવની હિંસા થાય, બરાબર, ઇન્દ્રિય તૃપ્તિ માટે, જીભના સ્વાદ ખાતર જો આપણે કોઈ પશુનો વધ કરીએ તો એ કમ્પ્લીટલી અજ્ઞાન છે, એને કમ્પ્લીટલી આપણે તમોગુણમાં છીએ, કમ્પ્લીટલી તમોગુણમાં છીએ. શું કામ? કારણ કે દરેક જીવ છે ને એ પરમેશ્વરનું સંતાન છે. ભગવદ ગીતા આપણે વાંચીએ એટલે આપણે ખ્યાલ આવી ગયો કે દરેક જીવ, નાનામાં નાનું જીવ છે, પરમેશ્વરનું સંતાન છે, બરાબર. અને એમાં શાસ્ત્રો એવું કે છે કે જે ગૌ વધ કરે ને, જે ગાયોનો જે વધ કરે, અને ગૌ માંસ પણ માણસો ખાતા હોય છે, એ તો સૌથી અધમ છે, સૌથી. પ્રભુપાદજી લખે છે ભગવદ ગીતામાં, એમાં ઋગ્વેદનો રેફરન્સ પણ આપે છે, 9.4.64 ઋગ્વેદ, બરાબર. ઋગ્વેદમાં ક્લિયરલી લખે છે જે મનુષ્ય દૂધ પીને ધરાઈ જાય અને પછી ગાયોને મારી નાખે એ ઘોરતમ અજ્ઞાનમાં છે, અને એને કઠિનતમ પરિસ્થિતિમાં, અધમ યોનિમાં એને જીવવું પડે અને ખૂબ જ કષ્ટ સહન કરવા પડે છે, બરાબર. સેમ શ્લોક આવે છે વિષ્ણુ પુરાણની અંદર, નમો બ્રાહ્મણ્ય દેવાય ગો બ્રાહ્મણ્ય હિતાય ચ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. આ જે શ્લોક છે, જે લોકો ભોગ લગાડતા હશે ને ખ્યાલ ભોગ હશે. લગાડીએ ત્યારે હા. બોલવાનું છે ને પ્રભુજી? હા, યસ, ભોગ લગાડીએ ને ત્યારે આપણે આ શ્લોક બોલતા હોઈએ છીએ. વિષ્ણુ પુરાણ 1.19.65 નો શ્લોક છે, જે આપણે ભોગ લગાડીએ ત્યારે. એ શ્લોકમાં શું કહે છે કે હે પ્રભુ, આપ ગાયો તથા બ્રાહ્મણના શુભેચ્છક છો, આપ એમના રક્ષક છો. તો ભગવાન કૃષ્ણ છે એ પર્સનલી ગાયો અને બ્રાહ્મણોના રક્ષક છે, બરાબર, એના શુભેચ્છક છે. જગત હિતાય, આખા સમગ્ર વિશ્વના એ શુભેચ્છક છે. જો એ ગાયોનો વધ કરીએ તો તમે વિચાર કરો કે કેવી ગતિ, ખરાબ ગતિ. ભગવાનને ગાય છે ખૂબ પ્રિય છે, ખૂબ પ્રિય છે. ભગવાનના ધામની અંદર સુરભી નામની ગાયો છે. બ્રહ્માજી છે એ બ્રહ્મ સંહિતામાં લખે છે કે ભગવાન એમની સાથે હંમેશા લીલામાં વ્યસ્ત હોય છે, સુરભી નામની ગાયો, બરાબર. તો આ અધમ કૃત્ય છે. બ્રાહ્મણો, અહીંયા જે બ્રાહ્મણોની વાત થાય છે એ કર્મથી જે બ્રાહ્મણ છે, જે ગુણથી બ્રાહ્મણ છે. કારણ કે બ્રાહ્મણ છે ને એ આધ્યાત્મિક શિક્ષણના પ્રતીક છે. એટલે ભગવાન કહે છે કે હું બ્રાહ્મણનો રક્ષક છું, આધ્યાત્મિક શિક્ષણનું પ્રતીક છે. અને ગાયો છે એનું સર્વાધિક મહત્વપૂર્ણ જે ખાદ્ય પદાર્થો છે, જે આપણે બધા દૂધ, દહીં, બરાબર, જે લઈએ છીએ, ખૂબ મહત્વપૂર્ણ છે શરીરને ટકાવી રાખવા માટે, બરાબર. તો એનું પ્રતીક છે ગાય, બરાબર. પણ હવે જેનું આધ્યાત્મિક જ્ઞાન છે શૂન્ય છે, બરાબર. અત્યારે ભૌતિક જગતમાં એવું છે, કોઈને આધ્યાત્મિક જ્ઞાનમાં ઇન્ટરેસ્ટ નથી, તો ઉલટાનું ગૌવધને તો પ્રોત્સાહન મળે. રોજ નવા કતલખાનાઓ બનતા હોય છે, કેટલી બધી ગૌ માતાઓનો વધ થતો હોય છે, બરાબર. તો આ જે સમાજ સભ્યતા છે,
બરાબર. આપણી અત્યારની આપણે એમ કે આપણે કહેવાય કે બહુ એડવાન્સ છીએ એમ આપણી સભ્યતા, પણ આપણી સભ્યતા છે ને આપણે નેક્સ્ટ બર્થમાં પશુ બનાવવાની છે આપણે બધાને. આપણે એ સભ્યતામાં જીવી રહ્યા છીએ, તો આને ખરેખર માનવ સભ્યતા કહેવાય નહીં. કારણ કે જે સભ્યતા તમને આવતા જન્મની અંદર પશુ બનાવી રહી છે એને આપણે કઈ રીતના આપણે એમ કહી શકીએ કે સારી સભ્યતા છે. બરાબર. એટલે ખૂબ ધ્યાન રાખવું. ભગવદ ગીતા વાંચીએ તો આપણે આ બધું વસ્તુનો ખ્યાલ આવે. બાકી વિનાશ નક્કી છે. આપણે એટલા બધા તે ભૌતિક જગતમાં પાપ કર્મો થઈ રહ્યા છે, શાસ્ત્ર વિરુદ્ધના કર્મો થઈ રહ્યા છે કે વિનાશ છે કન્ફર્મ છે. આમાં કઈ રીતના બચવું તો ભગવાને આપણને કીધું ને કે મારો ભક્ત છે એ આ જ્ઞાન લઈ લે છે તત્વ રજ ને તમો ગુણનું, તો એ પ્રલય સમયે પણ વિચલિત નથી થતો. બરાબર. ભગવાન આગળ કે છે કે સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે. વાસ્તવિક જ્ઞાન એટલે કયું જ્ઞાન? બોલો. હરે કૃષ્ણ. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થઈ શકે છે. કયું વાસ્તવિક જ્ઞાનની વાત કરે છે ભગવાન? પ્રભુજી, આત્મા અને પરમાત્માનું જ્ઞાન. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય. બરાબર, સાચું છે તમારી વાત. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જે છે સાર્થક કરવા માટેનું જે કંઈ જ્ઞાન છે, અને સત્વગુણમાં આવો અને સાધુ સંગ કરો, ગુરુના શરણે જાઓ તો ત્યારે હરે કૃષ્ણ. મ્યુટ કરી દેજો પ્લીઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે. રજોગુણમાં હોય ને ખૂબ લોભ, ખૂબ સતત ધન એકઠું કરવું, બેલેન્સ, બરાબર ને, સંપત્તિ, ઇન્દ્રિય તૃપ્તિ સતત હોય. પણ જો તમે જોશો ને તો ખૂબ ખૂબ ધન હોય, ખૂબ ઐશ્વર્ય હોય ને છતાં ડિપ્રેશન હોય, સ્ટ્રેસ હોય, રાત્રે ઊંઘની ગોળી લેવી પડતી હોય, બહુ બધા સારા મિત્રો પણ ના હોય, અને રિલેટિવમાં પણ બધા ઈર્ષાળુ હોય, તો તમે જુઓ તો પૈસા જે છે, ધન સંપત્તિ છે, એ સુખ લઈ આવવા માટે ક્યારેય મદદ કરતી નથી. એક્ઝેક્ટલી પૈસાથી સુખ આવતું નથી, ક્યારે નથી આવતું, કોઈને નથી આવતું, શક્ય નથી. બરાબર. રજોગુણ. તમોગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. જોઈ લીધું. બરાબર. નશો કરે, ખૂબ આમ અજ્ઞાન હોય, સુતારે, ખૂબ નિંદ્રા. બરાબર. હવે આપણે જે ગુણમાં આપણે હોઈશું તો આપણા બાળકો એ ગુણમાં જ રહેવાના છે. આપણે સત્વગુણની પ્રેક્ટિસ જો કરતા હોઈશું અત્યારે, તો આપણું બાળક છે આપણને જોશે કે પપ્પા શું કરે છે, તો એ ઓટોમેટિકલી ફોલો કરશે આપણને. એને આપણે કેવું નહીં પડે કે તું માળા કર, એને આપણે કેવું નહીં પડે કે ભગવાન છે, કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ છે, કૃષ્ણ છે, ભગવદ ગીતામાં આ રીતના લખે છે. આપણે એને સમજાવવું નહીં પડે, ખાલી આપણે ફોલો કરવાનું છે એટલે કરશે. આપણે જો તમોગુણની પ્રેક્ટિસ કરતા આવીશું તો બાળક ઓબ્વિયસલી તમોગુણની પ્રેક્ટિસ કરશે, અને આપણું જે ગઢપણ છે ને એ આપણને અહીંયા જ નરકની યાતનાઓ આપણને અહીંયા જ ભોગવવા મળશે. ઘણા બધા ભોગવે છે ને, ઘણા બધા ભોગવે છે. વૃદ્ધાશ્રમની અંદર ઘણા બધા હેરાન થતા હોય છે. એની પાછળ ભલે બાળકોનો વાક છે, પણ થોડોક મા બાપનો વાક છે જ એની પાછળ. કારણ કે યોગ્ય સમયે યોગ્ય જ્ઞાન તમે એને આપેલું જ નથી. તમે પોતે ક્યારે ભગવદ ગીતા લીધી નથી, તમે તમારા બાળકને ક્યારે ભગવદ ગીતા આપેલી નથી, કે તમે એને ભગવદ ગીતા સમજાવેલી નથી. બાકી ભગવદ ગીતામાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે વડીલોને માન આપવું જોઈએ, વડીલોની પૂજા કરવી જોઈએ. બરાબર. બહુ ક્લિયરલી સમજાવે છે ભગવદ ગીતાની અંદર. જે બાળક ભગવદ ગીતા સમજે, એના માતા પિતા, એના વડીલો, એના ગુરુનું ક્યારેય અપમાન ના કરે, ક્યારેય હેરાન ના કરે. ખાલી ભગવદ ગીતા એને સમજાવે. કારણ કે ભગવાન પોતે કહે છે ને એટલે જલ્દી સમજાય છે. બાકી તમે એમ કહો કે મને સાચવો અને મને માન આપવાનું છે, તો બાળક નહીં આપે. બરાબર. એટલે તમારે એ પ્રેક્ટિસ કરવી જોઈએ, તો આપણું બાળક છે એ પ્રેક્ટિસ જરૂરથી કરશે. ભગવદ ગીતા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તમોગુણમાં હોય તો સ્પષ્ટપણે આપણે જોઈ ના શકીએ. હમણાં મેં કીધું એમ કે ભાઈ પશુને આપણે બધા મારી રહ્યા છીએ, નેક્સ્ટ આપણો વારો આવવાનો છે. તમોગુણમાં છે તો ખબર જ નહીં પડે. આનું એક આપણે સરસ મજાની કથા લઈએ છીએ લેવલ 1 માં, એને ખબર જ નથી. બરાબર. અને એક સંત મહાત્મા છે, એને જોઈને ખૂબ દયા આવે છે. કઈ કથા છે? બોલો પ્રભુજી. બોલો બોલો. મૃગારી. મૃગારી છે ને, કેટલી સુંદર કથા છે. મૃગારી છે એ બધાને અધમુવા કરી નાખે. નારદજીને ખૂબ દયા આવે છે એના ઉપર કે ભાઈ તું આ બધું કરે તો છો, પણ મને ખૂબ દયા આવે છે. તો મૃગારી કહે છે કે મારા ઉપર દયા આવે છે કે તમને આના ઉપર આવે છે? તો કે મને તમારા બે ઉપર દયા આવે છે. બોલો કે મારા ઉપર શેની દયા? તને ખબર નથી કે તું આ બધાને જે અધમુવા છોડે છો ને, અહીંયા તીર મારી દે છો ને મોઢામાંથી લોહી નીકળતું હોય, કઈ ખાઈ ના શકે, કઈ પી ના શકે, સરખો શ્વાસ ના લઈ શકે, અને જીવ પણ નીકળે નહીં. આવી કન્ડિશનમાં તું જે બધા જીવને જે તું છોડે છો,
સેમ સિચ્યુએશનમાં તારે આવવાનું છે. મને અત્યારથી તારા ઉપર દયા આવે છે કે આવી સિચ્યુએશનમાંથી તારે પણ પસાર થવું પડશે. ભગવાનના ભક્ત છે ને નારદજી, તો સમજાવે છે ભોગારીને. આપણે લેવલ 1 માં જોઈએ છે શું કામ સત્વગુણની પ્રેક્ટિસ કરવાની છે, શું કામ ભગવાને આ ચેપ્ટરની શરૂઆતમાં જ કીધું કે આ ચેપ્ટર છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. શું કામ કીધું આપણને? કારણ કે જ્યાં સુધી 14મું ચેપ્ટર છે એ ક્લિયર ના થાય ને ત્યાં સુધી આપણે ભક્તિમાં આવી જશે. ત્યાં સુધી બીજું જ્ઞાન છે ને એ બહુ ઇઝીલી પ્રાપ્ત નથી થતું. જો 14મું ચેપ્ટર સમજાય છે ને આપણે ખબર પડી જાય કે આપણે શેની પ્રેક્ટિસ કરવાની છે, શું કરવાનું છે, તો ઓટોમેટિક છે એ બીજું જ્ઞાન આપણને મળે. એટલે ભગવાન કહે છે કે આગળ આપેલા જ્ઞાન કરતા સર્વશ્રેષ્ઠ જ્ઞાન હું તને આપું છું. પેલા શ્લોકમાં જ આપણે કાલે જોયું. બરાબર? ઓકે, ગુણોમાં કર્મોના પરિણામ. સત્વગુણમાં હોય તો સત્વોમાંથી વાસ્તવિક જ્ઞાન વિકસે છે. શું થાય? કૃષ્ણ ભાવનામૃતમાં આવીએ સમાજને સાત્વિક ગુણ વિકસાવવામાં મદદ કરી. મેં હમણાં કીધું હોય કે તમે પ્રેક્ટિસ કરશો તો તમે સમાજને કહી શકશો. બરાબર? લોકો વસ્તુઓને જેમ છે તેમ જોઈ શકે છે, યથાર્થ જોઈ શકે. બાકી તો અહીંયા હેરાન જ થવાનું છે. તો એ યથાર્થ જોઈ શકે કે આ સંસાર છે, દુઃખાલય છે, અહીંથી નીકળવાનો શું રસ્તો છે. પછી શું થાય? સુખ, શાંતિ અને સમૃદ્ધિ પામે છે સત્વગુણ. રજોગુણથી શું થાય? રજોગુણથી લોભ વિકસે. હંમેશા કોઈ મર્યાદા વગરનો એનો લોભ હોય છે. આપણે કાલે જોયું તો એક ઉદાહરણ કે ઓલો તળિયા વગરનો લોટો હોય ને એવી પરિસ્થિતિ હોય રજોગુણી મનુષ્યની. બરાબર? અસીમિત ઈચ્છાઓ હોય છે, તૃષ્ણા હોય છે કે કદાચ એ જે જગ જે લોટો છે એની અંદર આખો સમુદ્ર પસાર થઈ જાય ને તો એની ઈચ્છાઓ શાંત ના થાય. રજોગુણ ખૂબ પ્રયાસ કરે, આખી જિંદગી એ સેટલ થવામાં ખૂબ પ્રયત્ન કરે. બરાબર? મૃત્યુ કહેવાય કે મૃત્યુ જયારે આવે ત્યાં સુધી એના પ્રયત્ન ચાલુ હોય છે સેટલ થવાનું. બરાબર? ભગવાન માટે જરાક પણ સમય ના કાઢે. આમ તો ભગવાન માટે નહીં પણ આપણી આત્મા માટે કહી શકીએ. બરાબર? ઓકે, તો એને ન તો સુખ પ્રાપ્ત થાય કે ન તો મનની શાંતિ પ્રાપ્ત થાય. આપણે આના એક્ઝામ્પલ ઘણા બધા જોઈએ છે. મોટા મોટા સેલિબ્રિટીઝ હોય, ખૂબ પૈસા હોય, ખૂબ રૂપિયા હોય, પણ તમે અંદર ખાને જોવો તો સાયકેટ્રિસ્ટની ટ્રીટમેન્ટ ચાલુ હોય. બરાબર? સાયકેટ્રિસ્ટ એટલે તમને ખબર છે ને, માનસિક રોગના જે નિષ્ણાત ડોક્ટરો હોય ને એને સાયકેટ્રિસ્ટ કહેવાય. બરાબર? તો ખૂબ મોટા સેલિબ્રિટીઝ. આપણને ટીવીમાં ને એમાં આપને ખૂબ સારું લાગે કે નો આ તો આની લાઈફ ખૂબ સારી છે, પણ તમે અંદર ખાને જઈને જોવો તો રોજ આલ્કોહોલ લેવું પડતું હોય, ઊંઘની દવાઓ લેવી પડતી હોય અને એનું જે જીવન ખૂબ ખરાબ હોય છે. આપણે ઘણા બધા સેલિબ્રિટીઓનું ડેથ પણ જોયેલું છે, મૃત્યુ થઈ જાય. જિન્નત અમાન, આ બધા જે જૂના સેલિબ્રિટીઝ છે. બરાબર? હમણાં સુશાંત સિંહ રાજપૂત. આપણને એમ લાગે કે જીવે છે પ્રભુજી, જિન્નત અમન ક્યાંથી જીવે? તો જીવે છે. એમ? પરવીન બાબી મરી ગયા. પરવીન બાબી, સોરી, પરવીન બાબી. હા. પરવીન બાબી નું ડેથ આ રીતના થયું હતું ને. સાચું છે, તમે ઓળખો છો. પ્રભુજી, બરાબર? પરવીન બાબી. પરવીન બાબી ની વાત છે. હા. બરાબર છે. સુશાંત સિંહ રાજપૂત નું એક્ઝામ્પલ આપવું આમ તો અત્યારે. એક મિનિટ, એક ઇમ્પોર્ટન્ટ કોલ છે. હરે કૃષ્ણ. સોરી. ઓકે, અને તમો ગુણ આપણે જોઈ લીધું. હવે ભગવાન કહે છે સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. જો બહુ ટીવી ના જોતા હોય ને તો આવું બધું જ્ઞાન આપણને ના હોય. કેમ હમણાં શોભા માતાજીએ કીધું. મેં કેટલાય સમયથી ટીવી જોયું જ નથી, કેટલાય સમયથી મેં ન્યૂઝ જ નથી જોયા. ટીવી નહીં, મૂવી નહીં, સિરિયલ નહીં, ન્યૂઝ નહીં, કેટલોય સમય થઈ ગયો. પ્રભુજી, હું નથી જોતી પણ એ પહેલા જોતી હતી ને એ યાદ છે. હા, થેન્ક યુ માતાજી કરેક્શન કરવા માટે. થેન્ક યુ. પણ કહેવાનો મતલબ એ છે કે ખૂબ સંપત્તિ હોય છતાંય સતત સ્ટ્રેસ, ડિપ્રેશન હોય છે. તો કૃષ્ણ ભાવનામૃત છે એ આપણા માટે આશીર્વાદ રૂપ છે.
સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. હમણાં આપણે જોઈ લીધું ઉચ્ચતર લોક, બ્રહ્મલોક, સ્વર્ગલોક, બરાબર, સત્યલોક. રજોગુણી મનુષ્યો અહીંયા જ રહે છે, પૃથ્વી લોકમાં રહે છે, બરાબર છે, પૃથ્વી ઉપર જ રહે છે, રાજા બને ને ફરી પાછું ભિખારી બને ને એ કઈ નું કઈ ચાલતું જ હોય છે. તમોગુણી છે એ નીચે નરક લોકમાં જાય છે, અથવા પશુ પક્ષી ને એ જે નિમ્ન યોનિ છે, 80 લાખ જે યોનિઓ છે, 4 લાખ મનુષ્યોની એના સિવાયની જે યોનિઓ છે 80 લાખ યોનિ, એ બસ આમાં એ ફરતા હોય છે, બરાબર. અહીંયા જો આ પ્લેન ઉપર જાય છે ઉચ્ચતર ગતિ, અને આ સીધું સમુદ્રમાં જાય છે. જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી. આનું આપણે એક એક્ઝામ્પલ જોયું હતું આગળ. કયા એક્ઝામ્પલ થી આપણે સમજ્યા હતા કે ભાઈ પ્રકૃતિના 3 ગુણો સિવાય કોઈ કરતા નથી? કયું ઉદાહરણથી મેં તમને સમજાવેલું હતું? કોણ કે છે? હમણાં 13મા ચેપ્ટરમાં આવેલું. પ્રકૃતિના 3 ગુણો સિવાય કોઈ કરતા નથી. યાદ કરો, યાદ કરો. હું કહું પ્રભુજી? હા બોલો ને. 3 ઘોડા વાળું. 3 ઘોડા વાળું કયું માતાજી? આત્મા ને ઓલા કઠપૂતળીની જેમ બેઠા હોય છે ને એ. હા, એમાં આવે છે ઘોડા વાળું કઈ? મને ખ્યાલ નથી. એ તો ઓલું રથ ની વાત કરો છો, 5 ઘોડા વાળું? ચેરિયટ વાળું ને? ના, એ નહીં માતાજી. એક આપણે સમજવા માટે સમજીએ છીએ પ્રકૃતિના 3 ગુણો સિવાય કઈ કાર્ય કરતું નથી, હું પોતે કરતા જ નથી. એનું એક્ઝામ્પલ આપણે જોયું હતું ને, સિરિયલ ને મૂવી ને. આપણે નહોતું જોયું કે આપણે મૂવી જોવા જઈએ, સિરિયલ જોવા જઈએ તો આપણે એમાં ખોવાઈ જઈએ, અને એ સિરિયલમાં જે આવે એ મુજબ આપણે દુઃખ ફીલ કરીએ. માતાજીઓ ઘણા બધા સિરિયલ જોઈને રડવા માંડે, બરાબર, કે આનંદનો પ્રસંગ આવે તો ખુશ થઈ જાય. હકીકત આપણે એની સાથે કઈ લેવા દેવા નથી, છતાં એ એક્ઝામ્પલ થી આપણે સમજી શકીએ ભાઈ જે કઈ થાય છે એ બધું 3 ગુણોથી થાય છે. જે કઈ થાય છે એ આ જે કઈ શરીરના કર્મો છે એ મુજબ થાય છે. આમાં મારે કઈ લેવા દેવા નથી. હું તો કૃષ્ણના ફેમિલી થી બિલોંગ કરું છું. હું તો ગોલોક વૃંદાવન ધામમાંથી આવું છું, અને મારે ગોલોક વૃંદાવન ધામમાં ફરીથી જવાનું છે. આ બધી વસ્તુ સાથે મારે બહુ કઈ ખાસ લેવા દેવા નથી. આપણે મૂવીનું એક્ઝામ્પલ થી આ સમજવાની કોશિશ કરેલી હતી. તો આ જે જાણી લે છે કે ભાઈ 3 ગુણો સિવાય કોઈ કરતા નથી, તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ 3 ગુણોથી પરે છે, ભગવાન છે એ 3 ગુણોથી પરે છે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. ભગવાનના દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરવું એની આપણે કાલે ચર્ચા કરી હતી. દિવ્ય સ્વભાવ એટલે ભગવાનમાં વિલીન થઈ જાવ એવું નહીં, પણ આ ગુણાત્મક એકતાની વાત થાય છે. સત ચિત્ત આનંદ જે ભગવાનનો સ્વભાવ છે એવો સેમ સ્વભાવ આપણે પ્રાપ્ત કરી શકીએ. ગુણાતીત, ગુણાધીન અને ગુણાધીશ વચ્ચેનો તફાવત શું છે? ભગવાન 3 ગુણોથી પરે છે તો એને શું કહી શકાય, અને એનો તફાવત, ત્રણેયનો તફાવત શું છે? કોણ કે છે? હરે કૃષ્ણ. 2 હેન્ડ રેસ તો છે, और એક જ હેન્ડ રેસ છે. હા, બીજા દીપક સથવારાજી તમે બોલો. ચલો દીપક સથવારાજી બોલો. ઓકે, ઘણા બધા હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો બોલો. નથી, એટલું યાદ નથી. ગુણાધીન, ગુણાધીશ, ગુણાતીત, એનો ડિફરન્સ શું છે? ભગવાનને શું કહી શકાય? ભગવાનને ગુણાધીશ. ભગવાનને ગુણાધીશ કહેવાય. પછી ગુણાતીત એટલે ગુણોથી પર, શુદ્ધ ભક્તો. ગુણોથી પર, ગુણાતીત. પછી શુદ્ધ ભક્તો. હા, અને ગુણાધીન, ગુણાધીન એટલે આપણે ગુણોને આધીન ભક્તો. હા, આધીન ભક્ત એટલે આપણે ગુણોને આધીન છીએ એમ. આપણે બધા ગુણો. હા, આપણે. તો ભગવાનને ગુણાતીત કહેવાય કે ના કહેવાય? ભગવાનને ગુણાતીત કહેવાય ને. ગુણાધીશ કહેવાય કે ગુણાતીત કહેવાય? ભગવાન ગુણાધીશ કહેવાય ભગવાનને. હા, બેલા માતાજી, એટલે કહું છું, થોડું ક્લિયર કરી લઈએ. ગુણાધીશ એટલે ભગવાન. હા, તો ભગવાન. તો ભગવાનને ગુણાતીત કહેવાય કે ના કહેવાય? ગુણાતીત જ કહેવાય. પણ ભગવાને ગુણોથી પર જ છે ને. હા, તો ગુણાતીત કહેવાય કે ના કહેવાય? ના કહેવાય તો નહીં, કારણ કે એમાં તો આપણે આવીએ ને. બંને કહેવાય, બંને કહેવાય. એટલે હું ટ્વિસ્ટ કરીને પછી પૂછું. મને કન્ફ્યુઝ માં કરો છો ને બબલુજી તમે. બંને કહેવાય, કન્સેપ્ટ ક્લિયર કરો. ભગવાન ગુણાધીશ પણ છે, ભગવાન ગુણાતીત પણ છે.
આપણે ગુણાધીન છીએ. ભગવાનના મહાન ભક્તો છે એ ગુણાતીત છે. શિવજી છે, બ્રહ્માજી છે, લાઈક પ્રભુપાદજી છે, અને બીજા ઘણા બધા મહાન ભક્તો છે, એ બધા ગુણાતીત છે. આપણે બધા ગુણાધીન છીએ. ભગવાન ગુણાતીત તો છે જ, પણ એ ગુણાધીશ પણ છે, જે બીજું કોઈ જ નથી. આ થોડો કન્સેપ્ટ ક્લિયર થઈ જવું જોઈએ આપણે, બરાબર. ભગવાનને બંને કહી શકાય. એટલે ભગવાન અહીંયા સત્વ રજ અને તમ ગુણની વાત કરે છે. સત્વ ગુણનું આપણે જોયું કે સારો છે, પણ છતાં જો અહીંયા ભગવાન શું કે છે, ભગવાન અર્જુન એમ કે છે કે ભાઈ આ ત્રણેય ગુણો છે ને એનાથી પર થવાનું છે, સમજાવે છે, બરાબર. તો આપણે કઈ રીતના ખબર પડે? આપણે ગુરુનું શરણ લઈએ, બરાબર. જેમ કે અર્જુન છે એ કૃષ્ણજી પાસેથી આ જ્ઞાન લે છે, બરાબર. સેમ વે આપણે પણ ભગવાનના ભક્ત હોય, કૃષ્ણ ભાવના મૂર્તમાં હોય, ભગવાનના રિપ્રેઝેન્ટેટિવ હોય, લાઈક નામાનિષ્ઠાદાસ પ્રભુ છે, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ છે, ભગવાનના આવા ભક્તોના શરણે આપણે જઈએ તો આપણને ખબર પડે, બરાબર. પ્રભુપાદના શરણે જઈએ તો આપણને એ જ્ઞાન આપે, આપણને આ સત્વ રજ તમ ગુણો વિશેનું જ્ઞાન આપે, આપણી જે ભૌતિક શરીર છે એના વિશેનું જ્ઞાન આપે, આપણી અત્યારની સ્થિતિ શું છે એના વિશે જ્ઞાન આપે, આધ્યાત્મિક સ્થિતિ કેવી હોય એના વિશે જ્ઞાન આપે, ઇન્દ્રિયો વિશે જ્ઞાન આપે, અને કેવી રીતના બંધનમાંથી આપણે છૂટીએ એ આપણને જ્ઞાન આપે, ગુરુ આપે, બરાબર. એટલે આ આપણે સમજવું પડે. એટલે ભગવાન આપણને અહીંયા ઇનડાયરેક્ટલી એ પણ કહે છે કે ગુરુના શરણે જવું જોઈએ. ચોથા અધ્યાયના 34મા શ્લોકમાં આપણે ભણી ગયા કે તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. ભગવાન ક્લિયરલી કહે છે તું ગુરુના શરણે જા ને, એ કહે છે. એટલે આપણે પ્રભુપાદજી જે કહે છે એ આપણે ફોલો કરીએ છીએ. શું કામ? કારણ કે આપણે પાસે એટલી બુદ્ધિ નથી કે આપણે બધા શાસ્ત્રો વાંચી લઈએ અને એમાંથી આપણે કઈ કન્ક્લુઝન કાઢીએ અને કન્ક્લુઝન કાઢીને આપણે આપણા જીવનમાં ઉતારીએ. અને એટલી આપણું આયુષ્ય પણ નથી, સમય પણ નથી, અને એટલી બુદ્ધિ પણ નથી. તો બેસ્ટ વે એ છે કે ભગવાનના શાશ્વત ભક્તો હોય એના શરણે જવું. તો પ્રભુપાદજીથી આપણને શાશ્વત ભક્ત અત્યારે આપણને બીજું કોણ મળી શકે? કારણ કે આપણા માટે આટલી બધી બુકો લખીને ગયા છે, બરાબર. અને પ્રભુપાદજી ડાયરેક્ટ ગોલોક વૃંદાવન ધામમાં ગયા. કેમ ખબર પડે? તો તમે યુટ્યુબમાં જોવો તો તમને ખબર પડી જાય કે પ્રભુપાદજીનું અંતિમ ક્ષણે જે છે, લાસ્ટ મોમેન્ટ છે, તો ત્યારે એના મોઢામાંથી ભાગવતમના શ્લોક નીકળે છે. એમની તો ટિકિટ કન્ફર્મ, બરાબર. તો એ તો ગયા જ છે. તો આવા ભક્તને આપણે ફોલો કરીએ, પ્રભુપાદજીના, અને એમના જે ડિસાઇપલ છે, એમના શિષ્યોને આપણે ફોલો કરીએ તો આપણી ટિકિટ કન્ફર્મ થઈ જાય. કહેવાય કે દીકરાના દીકરા ખૂબ વાલા હોય, બરાબર. તો સેમ વે પ્રભુપાદજીના જે શિષ્ય છે અને એના જો આપણે શિષ્ય બની જઈએ તો પ્રભુપાદજી ખૂબ ખુશ થાય અને આપણે એના સૌથી પ્રિય બની જઈએ. એમના શિષ્ય કરતા પણ આપણે વધારે પ્રિય બની જાય. તો યેન કેન પ્રકારે આ જીવનની અંદર ગુરુ જરૂરથી ધારણ કરવા, જરૂરથી. બહુ અઘરું નથી, થોડાક રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવાના છે. અને તો રૂલ્સ રેગ્યુલેશન ફોલો તો કરવા જ જોઈએ, તો જ આપણે પશુથી આપણે જુદા પડીએ. પ્રભુપાદજી એક વખત એક શિષ્ય સાથે ચર્ચા કરતા હતા. તો શિષ્ય એમ કે છે કે મારી ગોલોક વૃંદાવન ધામમાં જવાની ટિકિટ તો કન્ફર્મ થઈ જશે ને, હું તો 4 બેઝિક પ્રિન્સિપલ છે, 4 રૂલ્સ છે, ફોલો કરું છું. પ્રભુપાદજી તો સમજાવે છે, પ્રભુપાદજી ભાઈ તું 4 જે રૂલ્સ ફોલો કરે છે ને એ ખરેખર ભક્તિ નથી. એ તો તું છે ને ભાઈ પશુમાંથી તને જુદા પાડવા માટે 4 રૂલ્સ આપેલા છે. 4 રૂલ્સ છે એ એના માટે છે કે તમે પશુ નથી, એટલે તમારી કઈક ચેતના તમે અલગ વધારો, બરાબર. એના માટે તો આપણે જરૂરથી એમને ફોલો કરીને 4 બેઝિક પ્રિન્સિપલ્સ છે એ ફોલો કરવાની કોશિશ કરીએ અને પ્રભુપાદજી જે સમજાવે છે કરીએ. વાસ્તવિક જ્ઞાનનો મંચ શું છે? તો 3 ગુણ છે, તમામ ભૌતિક પ્રવૃત્તિઓ કરે છે. આપણે કંઈ કરતા નથી. આપણે મૂવી સિરિયલની જેમ સિરિયલ આપણે જોવાની છે શાંતિથી, અને બસ આપણે એની ખુશીમાં ખુશ નથી થવાનું, એની દુઃખમાં આપણે દુઃખ નથી થવાનું, બરાબર. સિરિયલ આપણે જોવાની છે, આપણી એક થોડીક લાંબી સિરિયલ છે એવું સમજી લેવાનું છે. સર્વોચ્ચ ભગવાન આ ગુણોથી ઉપર છે અને આ તમામ ગુણોને નિયંત્રિત કરે છે. હમણાં આપણે જોયું ભગવાન ગુણાતીત પણ છે અને ગુણાધીન પણ છે. જો અહીંયા છે ને 3 લેવલ બતાવેલા છે, બરાબર. કેવી રીતે ગુણોને પાર કરી શકે છે? યોગ્ય આત્માઓ પાસે શીખીને. મેં તમને પ્રભુપાદજીનું વાત કરેલી ને હમણાં, એટલા માટે યોગ્ય આત્માઓ પાસે એમના શરણે આપણે જઈએ તો આપને પાર કરાવી દે, બરાબર. ઘણા બધા ભક્તો પ્રભુપાદજીને પૂછે કે તમે ગોલોક વૃંદાવન ધામમાં મોકલશો, તમારા ગુરુ મહારાજ છે તો
64 માળાનું કહેતા, 64 માળાનું કહેતા, અને તમે 16 માળાનું કયો છો, તો આવું કેમ? તો પ્રભુપાદજી કે મારી પાસે છે ને પાછલા દરવાજાની ચાવી છે ગોલોક વૃંદાવન ધામમાં જવાની. બરાબર, કારણ કે જનરલી આચાર્ય હોય ને એ સમય અને કાળ મુજબ આપણને જ્ઞાન આપતા હોય છે. બરાબર, તો પ્રભુ જયારે એમના જે ગુરુ મહારાજ હતા તો એને 64 માળાનું કીધું. ભગવાને પોતે તો આપણને સતતમ કીર્તયંતોમાં કીધેલું છે ભગવદ ગીતામાં, સતતમ, સતત કરવાનું છે. કોઈ 16 માળા નહીં, કોઈ 64 માળા નહીં, સતત. એ શક્ય નથી થતું આપણાથી. એટલે ચૈતન્ય મહાપ્રભુ આવે છે અને કે છે કે હરિનામ નો જાપ કરો. બરાબર, પછી આ બધા એમના ભક્તો આવે છે અને આપને દેશ કાળ મુજબ આપે છે. છેલ્લે પ્રભુપાદજી આપણને આવે છે અને 16 માળા સજેસ્ટ કરે છે. બહુ ઈઝી છે, આપણે કરવી જોઈએ. કારણ કે ભગવાનના મહાન ભક્ત જયારે કોઈ કમિટમેન્ટ આપે ને તો એ કમિટમેન્ટ ભગવાને પૂરું કરવું પડે. પ્રભુપાદ કે છે 16 માળા કરો, 4 બેઝિક પ્રિન્સિપલ ફોલો કરો, ભોગ ધરાવો, મંગળા આરતી કરો, તમારી ધામની ટિકિટ કન્ફર્મ છે. બરાબર છે. તો હવે પ્રભુપાદજી કે છે તો ભગવાનને પૂરું કરવું જ પડે, કારણ કે એમના શાશ્વત ભક્ત છે. બરાબર. જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે ને ત્યારે તે જન્મ મૃત્યુ ઘડપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. અમૃતનું પાનની અહીંયા વાત છે. ઘણા બધા એમ કે અમૃતનું પાન પોસિબલ છે ભાઈ આ જીવનમાં જ? ભગવાન કે છે કે યસ, અમૃતનું પાન છે એ આ જ જીવનમાં પોસિબલ છે. બરાબર. ઘણા બધા એમ કે ભાઈ તમે જે કઈ જ્ઞાન આપો છો ભગવદ ગીતામાં એ તો બધું મૃત્યુ પછીનું જ્ઞાન આપો છો. ભાઈ નેક્સ્ટ જન્મમાં ગોલોકધામમાં જાશું, આવતા જન્મમાં આપણે આવો જન્મ થશે, નિમ્ન યોનિ થશે, ઉચ્ચતર યોનિ થશે. પણ એ તો બધું મૃત્યુ પછીની વાત છે. આ જન્મનો તો કઈક ફાયદો કયો અમને? એટલે ભગવાન એમ કે છે કે આ જન્મની અંદર જન્મ મૃત્યુ ઘડપણ તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે. બરાબર. મૃત્યુનું દુઃખ તમને ખબર છે ને, ગરુડ પુરાણમાં જોરદાર ડિટેલ આપેલી છે. 40,000 વીછી કરડે ત્યારે આ જીવ છે આ શરીરમાંથી નીકળે, મળમૂત્રનો ત્યાગ થઈ જાય. ઘણી બધી ડેડ બોડીઓ મેં મારી સામે જોઈ છે. હું હોસ્પિટલમાં જયારે મારી ડ્યુટી હતી કેટલા બધા માણસોના શ્વાસ છૂટતા મેં જોયા છે. અને ઘણું બધું કષ્ટ હોય છે. મળમૂત્રનો ત્યાગ થઈ જાય, ઉલટીઓ થઈ જાય મોઢામાંથી, બરાબર, બધું લિક્વિડ મોઢામાંથી, નાકમાંથી લિક્વિડ નીકળવા માંડે. તો ખૂબ ખૂબ કષ્ટ છે એ સમય. બરાબર. પણ જ્યારે તમે કૃષ્ણ ભાવના અમૃતમાં આવો છો, જ્યારે તમે કૃષ્ણની સેવા કરો છો, તો તમે યમરાજના કાર્યક્ષેત્રમાંથી તમે બહાર થઈ જાઓ છો. તમારા માટે વિષ્ણુ દૂતો આવે છે, આપણા માટે વિષ્ણુ દૂતો આવે છે. બરાબર. તો મૃત્યુનો ભય છે જતો રહે છે, જન્મનો ભય જતો રહે છે. કારણ કે નેક્સ્ટ બર્થ ભગવાન કે થતો જ નથી. આપણે ગોલોક ધામમાં જઈએ છીએ. ગઢપણ, બરાબર, ગઢપણમાં બધાને કષ્ટ છે, બધાને પીડા છે, બધાને તકલીફ છે કઈ ને કઈ. પણ જે લોકો કૃષ્ણ ભાવના અમૃતમાં છે, જે લોકો સાત્વિક જીવન જીવે છે, એનું ગઢપણ છે ખૂબ સારું હોય છે. બરાબર, ખૂબ સારું હોય છે ગઢપણ. બરાબર. ખાસ તો ગઢપણની અંદર છે ને સૌથી મોટી બીમારી હોય છે ને સ્ટ્રેસ હોય છે, એકલતા હોય છે, એકલતા. કારણ કે એના જે સમકક્ષ હોય ને એ બધા જતા રહ્યા હોય, એનાથી મોટા હોય ને એ તો જતા જ રહ્યા હોય. ધારો કે માતા પિતા છે, મોટો ભાઈ છે, મોટી બેન છે, કે જેને એમની સાથે ખૂબ લગાવ હોય, ખૂબ પ્રેમ કરતા હોય, એ બધા જતા રહ્યા હોય. પછી ઘણી વખત સમકક્ષ હોય ને એ પણ ધીમે ધીમે જતા રહે. બરાબર. અને આપણું જે લાઈફ પાર્ટનર હોય એ પણ એક સમયે આપણને છોડીને જતું રહે. પછી કેવી જનરેશન હોય, આપણી નીચેની જનરેશન હોય, જેની સાથે આપણા વિચારો જ મેચ ના થતા હોય. એમાં અત્યારની જનરેશન તો કેવી આવે છે. બરાબર. એટલે કૃષ્ણ ભાવના અમૃતનું જ્ઞાન આપવું અત્યારની જનરેશનને ખૂબ જરૂરી છે. વિચારો જ આપણા મેચ ના થાય તો ગઢપણમાં ખૂબ તકલીફ પડે. આપણા વિચારો કોઈ સમજી ના શકે અને એવું માને કે આને કઈ ખબર જ નથી પડતી. અત્યારે માણસો એવું માને, ઘરની અંદર ઘરડા માણસો હોય ને એને બુદ્ધિ જ નથી એવું માને. આખી જિંદગીનો અનુભવ છે એને, બધા ચડાવ ઉતારો એને જોયેલા છે, પણ છતાં આપણે એવું માનીએ કે નહીં એનામાં બુદ્ધિ જ નથી, બુદ્ધિ મારામાં છે. બરાબર. તો એ સમયે ખૂબ સ્ટ્રેસ, ખૂબ ડિપ્રેશન હોય ગઢપણની અંદર. તો જે લોકો કૃષ્ણ ભાવના અમૃતમાં હોય ને એને સ્ટ્રેસ લેવાનો સમય જ નથી રહેતો. કારણ કે એને ખબર છે કે હવે મારી પાસે બહુ ઓછો સમય છે. પરીક્ષિત મહારાજ પાસે જેમ 7 દિવસ હતા એ મારી પાસે હવે ઓછો સમય છે અને હું અત્યારે ફ્રી થઈ ગયો છું, કે હું ફ્રી થઈ ગઈ છું. બરાબર. બધા ભૌતિક રિલેશન માંથી અને મારે મારો પોતાનો 100% સમય છે હવે મારે કૃષ્ણને આપવાનો છે. તો બધી તકલીફો ગઢપણની છે દૂર થઈ જાય, તમામ કષ્ટોમાંથી મુક્તિ મળી જાય. પ્રભુપાદજી છે
આપણે જોયું હતું એની લાસ્ટ મોમેન્ટની આપણે ચર્ચા કરતા હતા. તો ડોક્ટરોના પેરામીટર્સ બધા ખોટા પડે છે. ડોક્ટરો એમ કે છે કે આ જે સ્વામીજી છે એ કઈ રીતના ડિક્ટોફોન ની અંદર આ ટ્રાન્સલેશન આપે છે ભાગવતમનું, કઈ રીતના. ડોક્ટરો બધા આશ્ચર્યચકિત થાય છે. એમને પૂછે છે કે તમને પેઇન થાય છે? તો પ્રભુપાદજી કહે છે કે નહીં નહીં, હું તો મારા કૃષ્ણ, મારા ઠાકોરજીના હાથમાં હું સેફ છું, મને બિલકુલ પેઇન નથી. આ કૃષ્ણ ભાવના મૃતની શક્તિ છે. મૃત્યુ સમયે માણસ બોલી પણ ના શકે, વિચારી ના શકે, ની જગ્યાએ ભાગવતમનું ટ્રાન્સલેશન આપવું, મોટા લાંબા લાંબા ભાવાર્થ આપવા, આ અમૃત છે. એટલે ભગવાન કહે છે કે આ જ શરીરમાં અમૃતનું પાન થાય. આ છે કૃષ્ણ ભાવના અમૃતની આ શક્તિ છે. ઠાકોરજીની સેવા કરવાનું આ મહિમા છે. અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય, એનું આચરણ કેવું હોય છે, અને પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળખી જાય છે. જો અર્જુન છે એ ભગવાન આ પેલા શ્લોકમાં ભગવાન અર્જુનને કહી દે છે કે અર્જુન તું નિષ્પાપ છો. પેલા શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન તું નિષ્પાપ છો. મતલબ અર્જુન ઓલરેડી 3 ગુણોથી પરે છે. બરાબર, છતાં અર્જુન એ પૂછે છે. શું કામ પૂછે છે? આ અર્જુનના આ જે પ્રશ્ન છે કે કયા લક્ષણો છે, કેવું આચરણ છે અને કેવી રીતના ઓળંગી શકાય, આ પ્રશ્ન પૂછવા પાછળ અર્જુનના 2 કારણ છે. પેલું કારણ એ છે કે હવે આટલી ભગવદ્ ગીતાના 13 અધ્યાય 14 અધ્યાય જાણીને કોઈને એમ થાય કે મારે પણ આ 3 ગુણોની પરે થવું છે, તો કઈ રીતના થવું. એટલે અર્જુનજી છે ભગવાન પાસે ટ્રીક માગે છે. ભગવાન કોઈક ટ્રીક આપો ને, કઈક ઓલા ટીચર હોય એના પ્રિય શિષ્ય હોય ને એને એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન નું લિસ્ટ આપે એક્ઝામ પહેલા. તમને બધાને ખબર હશે કે ભાઈ આ છે ને આ વારંવાર પૂછાય છે, આ તું લઈ લેજે અને આ તો કંઠસ્થ કરી જ લેજે. એટલે એમ અર્જુનજી છે એ આપણા માટે ભગવાન એમ કે છે કે ભગવાન થોડું ઇમ્પોર્ટન્ટ કાઢીને આપો ને પ્રશ્ન, મૃત્યુ સમયે બરાબર થોડું ઈઝી પડે, ઇમ્પોર્ટન્ટ કયો અમને. એટલે એક આ કારણ છે કે આપણા માટે અર્જુનજી પૂછે છે. બીજું કારણ એ છે કે ભવિષ્યમાં કોઈ પાખંડી આવે અને પાખંડી એમ કે ભાઈ હું તો 3 ગુણોથી પરે છું, તો કઈ રીતના 3 ગુણોથી પરે એને માનવાનું? ખાલી કહી દેવાથી થોડું ચાલશે 3 ગુણોથી પરે છે. એટલે અર્જુનજી પૂછે છે ભગવાન તમે એના લક્ષણો પણ અમને કહો, કે 3 ગુણોથી પરે હોય એના લક્ષણો કેવા હોય. એટલે હવે ભગવાન એના લક્ષણો કહે છે. એટલે કોઈ એમ કે હું 3 ગુણોથી પરે છું, તો આપણે કહેવાનું ઓકે ચલો તો લક્ષણ આપણે થોડા તમારા જોઈ લઈએ. જે ભગવદ્ ગીતામાં ઉલ્લેખ આપે છે ભગવાન એવા લક્ષણો છે તમારામાં, તો અમે માની લઈએ કે તમે 3 ગુણોથી પરે છો. બરાબર, તો જે ગુણોથી પરે છે તેના લક્ષણો, એનું વર્તન અને કેવી રીતના. તો હવે ભગવાન છે એ અર્જુનનો જે પેલો પ્રશ્ન છે લક્ષણો, એનો જવાબ આપશે, આચરણ એનો જવાબ આપશે, અને કઈ રીતના 3 ગુણોથી, એ આ 22 થી 25 જે શ્લોક છે આની અંદર બધું આવે છે. તો ભગવાન કહે છે કે હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી, તે ન હોય ત્યારે એની આકાંક્ષા રાખતો નથી. ઠીક છે, કઈ મળે તો ઠીક છે, બાકી સતત એનું કોન્ટેમ્પ્લેશન નહીં કે કાશ મને મળી જાય, કાશ મને મળી જાય, કાશ મને મળી જાય, એવું નહીં. મળી જાય તો ઠીક છે, ના મળે તો જેવી મારી કૃષ્ણની ઈચ્છા. કોઈ ઘૃણા નથી, કોઈ આકાંક્ષા નથી. જે ભૌતિક ગુણોની સમસ્ત પ્રક્રિયાઓથી નિશ્ચલ છે તથા અવિચલિત રહે છે, અને એ જાણીને કે કેવળ ગુણ જ ક્રિયાશીલ છે, તટસ્થ એટલે કે ઉદાસીન અને ગુણાતીત રહે છે. તો આ આપણે હમણાં ઓલું મૂવી વાળું જે એક્ઝામ્પલ જોયું, ફરીથી એ જ એક્ઝામ્પલ અહીંયા ફિટ થાય છે. બરાબર, કે ભૌતિક ગુણોની સમસ્ત જે પ્રતિક્રિયાઓ જે કઈ થાય છે 3 ગુણો કરે છે, એમાં પોતે અવિચલિત છે. એ જાણી લે છે કે જે કઈ થાય છે 3 ગુણો કરે છે, મારે આમાં કઈ લેવા દેવા નથી, હું તો અહીંયા ઉદાસીન. ઉદાસીન એટલે એવું નહીં કે આ મોઢું ચડાવીને બેસી જાય, ઉદાસીન એવું ઉદાસીન નહીં, પણ એ તટસ્થ છે. એને ખબર પડી ગઈ છે કે હું આત્મા છું અને મારે આ કઈ લેવા દેવા નથી. જે આવે તે મારે તો મારી ભક્તિ કરવી છે અને મારે કૃષ્ણજીના શરણે જવું છે, એ જાણી લે છે. બરાબર, એને ખબર છે કે જે કઈ થાય છે જે ગુણમાં હોય ને એ મુજબનું કાર્ય કરે છે. બરાબર, નો એમ્બિશન અને નો એક્સપેક્ટેશન. બરાબર, ઉદાસીન એટલે કોઈ લાંબી બહુ મોટી મહત્વાકાંક્ષાઓ નથી, કે કોઈ બહુ એવી મોટી અસીમિત ઈચ્છાઓ નથી. ભૌતિક ઈચ્છાઓની વાત થાય છે અહીંયા, ભૌતિક ઈચ્છાઓ, ભૌતિક આકાંક્ષાઓની વાત થાય છે, મટીરિયલિસ્ટિક ડિઝાયરની વાત થાય છે, એને કહેવાય ઉદાસીન. બરાબર, અને જે પોતાની અંદર જ સ્થિત હોય છે, પોતાની અંદર હું આત્મા છું અને હું મારા ઠાકોરજીનો હું દાસ છું, મારા કૃષ્ણનો હું દાસ છું. સુખ અને દુઃખ ને સમાન માને છે. સુખ આવે તો એ ભગવાનનો આભાર માને, થેન્ક યુ માને,
યસ, થેન્ક યુ કૃષ્ણ, તમે મને સુખ આપો છો કે જે મને ભક્તિમાં અનુકૂળતા રહે છે, કે ભાઈ તમે મને આટલી સારી જોબ, કે તમે મને આટલો સારો પ્રોફેશન આપો છો, કે મને સમય મળી જાય છે તમારું નામ લેવા માટે. થેન્ક યુ સો મચ. ઘણા બધા માણસોને ભગવાનનું નામ લેવા માટે સમય મળતો નથી. 12 કલાક 15 કલાક કામ કરતા હોય છે. આપણે બધાને અહીંયા રોજ સવારે અને સાંજે સમય મળી જાય છે, તો આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ. સુખ છે આ, સાચું સુખ જ આ છે. દુઃખ આવે તો પણ એમાં બેલેન્સ હોય છે, સમાન મને. ઠીક છે, મારા કર્મ પ્રમાણે દુઃખ મને મળે, પણ મારા કૃષ્ણજીના કારણે મને આમાં ખૂબ મોટું ડિસ્કાઉન્ટ મળેલું છે. મારા કર્મો તો એટલા અધમ હતા, એટલા નિમ્ન કોટીના હતા ને, કે આના કરતા મારે હજી ખૂબ ખરાબ ભોગવવું જોઈએ. પણ ઠાકોરજીની કૃપાથી મને કહેવાય ને, તલવારનો ઘા છે એ સોયના ઘાથી ટળી ગયો છે. ભક્તો છે એ આ એની જે માનસિકતા છે આ ટાઈપની હોય છે. જે માટીનો ઢગલો, પથ્થર તથા સુવર્ણ, સોનાના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે. એનો મતલબ એવો નહીં કે એ આંધળો થઈ જાય છે કે ભાઈ માટી સરખી છે, સોનું સરખું છે, એમ નહીં. બરાબર, આંધળો નથી થઈ જતો. બરાબર, સમાન દ્રષ્ટિનો મતલબ એ છે કે જે કઈ છે એ પ્રોપર્ટી કોની છે. ભગવાન આગળ 7મા અધ્યાયમાં કહી દીધું કે પરા અને અપરા એ બંને શક્તિ મારી છે. અપરા શક્તિ છે એની અંદર પંચમહાભૂત આવે છે. ભૌતિક જગતમાં જે કઈ બનેલું છે બધું પંચમહાભૂતમાંથી બનેલું છે. પછી માટીનું ડેપું હોય તોય ભલે, ને સોનાનો ટુકડો હોય તોય ભલે, ને પથ્થર હોય તોય ભલે, એ અલ્ટિમેટલી ભગવાનનું છે. તો આ બધું ક્યાં લગાડવું જોઈએ? ભગવાનની સેવામાં લગાડવું જોઈએ, કે માલિક છે કૃષ્ણ છે. સોનું હોય તો ભગવાનની સેવામાં લગાડવું, માટી હોય તો ભગવાનની સેવામાં લગાડવું, પથ્થર હોય તો ઠાકોરજીની સેવામાં લગાડવું. સમાન દ્રષ્ટિ. જે અનુકૂળ અને પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે. કઈ અનુકૂળ નથી, કઈ પ્રતિકૂળ નથી. ધારો કે વાઇફ છે એ ખૂબ ફેવરેબલ હોય અને ભક્તિમાં ખૂબ હેલ્પ કરતી હોય પત્ની, તો કૃષ્ણજીને થેન્ક યુ મને, નહીં ભગવાનની મારી ઉપર ખૂબ મરસી છે, ખૂબ કૃપા છે કે હું ભક્તિમાં મારી પત્ની છે મને ખૂબ સપોર્ટ કરે છે. અને ધારો કે વાઇફ ફેવરેબલ નથી ને વાઇફ છોડીને જતી રહે છે, ઠીક છે, મારા ભગવાનની એ યોજના છે કે હવે હું ખૂબ શાંતિથી ભક્તિ કરીશ ને મારો 100% સમય છે કૃષ્ણને આપીશ. લાઈક નરસિંહ મહેતા એમ કે છે, એમના પત્ની જયારે એક્સપાયર થઈ જાય છે, હવે હું મારો પૂરતો સમય હું મારા કૃષ્ણને આપી શકીશ. બરાબર, એટલે કઈ આમાં એવું નથી, કઈ અનુકૂળ નથી અને કઈ પ્રતિકૂળ નથી. ભક્તિ માટે બધું અનુકૂળ છે. એક ભક્તની ઘટના મને યાદ આવે છે કે ભક્તનું છે ને એક્સિડન્ટ થાય છે અને ફૂલ ટાઈમ ડિવોટી હોય છે મંદિરમાં, રોજ સેવા કરે, વિગ્રહ સેવા કરે, હરિનામ કરે, રોજ કરે, ફૂલ ટાઈમ સેવા. અને એનું એક્સિડન્ટ થાય છે અને એનો એક હાથ ભાંગી જાય છે અને કઈક ટાંકીમાં કઈક આગ લાગે છે, તો થોડો હાથ ને પગ ને બધું બળી જાય છે. તો હોસ્પિટલમાં લાંબો બેડ રેસ્ટ આવે છે, લાંબો. તો ઘણા બધા બીજા આપણા જેવા કનિષ્ઠ ભક્તો હોય ને, બરાબર, શરૂઆતના હજી પાપા પગલી વાળા, એને મળવા જાય તો શું કે, એટલે પ્રભુજી તમે તો બહુ ભક્તિ કરતા, તમે તો ફૂલ ટાઈમ સેવા કરતા, અને તમારે જ આવું ભોગવવાનું કેમ? તો ત્યારે ભક્ત એને જવાબ આપે છે કે આ તો છે ને મારા કૃષ્ણની દયા છે, આ મારા કૃષ્ણની કૃપા છે. હું કેટલાય સમયથી વિચારતો હતો કે મારે ભાગવતમ વાંચવું છે, પણ આ ઠાકોરજીની સેવા મારે એટલી બધી કરવાની થતી ને મને ભાગવતમ વાંચવાનો સમય જ નહોતો મળતો. હવે જો મને કેટલો સમય આપી દીધો છે, મારે કન્ટિન્યુ મારે 6 મહિના મારી પાસે બેડ રેસ્ટ છે, હવે 6 મહિનામાં આખું ભાગવતમ વાંચી નાખીશ. આ ભક્તના શબ્દો છે. ગમે એવી પરિસ્થિતિ છે એ અનુકૂળ જ છે, એમાં કઈ પ્રતિકૂળ નથી, બધું અનુકૂળ છે. બરાબર, જે ધીર છે પ્રશંસા તથા બુરાઈ, માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે. માન મળે, સન્માન મળે, કોઈ સન્માન કરે તો એ વિચારે કે ભાઈ આ સન્માન કે માન, બરાબર, એ એક્ઝેક્ટલી આવે છે ક્યાંથી? આ જે યોગ્યતા છે મારા અંદર એ આવે છે ક્યાંથી? કૃષ્ણમાંથી આવે છે. બરાબર છે, માન અને સન્માન, બરાબર, કઈ એમાં એને કઈ ફેર ના પડે. અપમાન થાય તો ઠીક છે, મારા કર્મોના ફળ હશે, ક્યાંક ભગવાનનું એપ્રુવલ હશે આને શત્રુ બનવામાં, મારા શત્રુ બનવામાં ભગવાનનું પણ એપ્રુવલ હશે ને, તો મારા કર્મો હશે, ભલે મારો શત્રુ છે, તો મારી દ્રષ્ટિએ તો સમાન છે. ચૈતન્ય મહાપ્રભુ છે શિક્ષાષ્ટકમના 3જા શ્લોકમાં આપણને કહે છે, ખૂબ સુંદર શ્લોક છે. તૃણાદપી સુની છે ન તરોરપી સહિષ્ણુના અમાનીના માન દેન કીર્તનીય સદા. આખા જીવનનો ઉદ્દેશ્ય છે એ શિક્ષાષ્ટકમના ખાલી 3જા શ્લોકમાં બધું આવી છે. તૃણાદપી સુની છે. આપણે આપણી ચેતના અને આપણો સ્વભાવ એવો હોવો જોઈએ કે શેરીમાંનું જે તણખલું હોય ને, બરાબર, એવું આપણે આપણી જાતને સમજવું જોઈએ. માન સન્માનની આપણે જરાય ઓલી રાખવી ના જોઈએ. આપણે શેરીનું તણખલું છે, તુચ્છ છીએ આપણે. તરોરપી સહિષ્ણુના,
વૃક્ષ જેટલા આપણે સહિષ્ણુ હોવા જોઈએ. તરો એટલે વૃક્ષ એટલે આપણે સહિષ્ણુ. બરાબર, તમે વૃક્ષને પથ્થર મારો ને તો એ તમને ફ્રૂટ જ આપે. તમે એને કાપી નાખો ને તો એ તમારા ઘરનું ફર્નિચર બનાવવામાં ઉપયોગ આવે. તમે એને કાપી નાખો ને તો એ તમારા ઘરના ચૂલાની અંદર એ તમને તમારા માટે રસોઈ બનાવી આપે. એ છે વૃક્ષ. બરાબર, ઇવન એની રાખ બની જાય ને તો રાખનો પણ ઉપયોગ થાય. મેડિસિન બનાવવામાં ઘણા બધા વૃક્ષોની રાખને મેડિસિનમાં ઉપયોગમાં લેવામાં આવે છે. બરાબર, અમાનીના માન દે. માનની કોઈ ઈચ્છા નથી પણ એ હંમેશા બીજા ભક્તોને માન આપે. માન દે. કીર્તનીય સદા હરિ, સદા ભગવાન હરિનું નામ જપ કરતો હોય છે. એટલે જે શિષ્ટાષ્ટકમનો ત્રીજો જે શ્લોક છે એમાં આપણા આખા જીવનનો કઈ રીતના જીવન જીવવું અને એક્ઝેક્ટલી શું કરવાનું, મનુષ્ય જીવનનો આખો ઉદ્દેશ્ય છે. ખાલી 2 લાઈનમાં આપણને ચૈતન્ય મહાપ્રભુ સમજાવે છે. ચૈતન્ય મહાપ્રભુ ખાલી આપણને 8 શ્લોક આપીને ગયા છે, પણ આ શ્લોકની અંદર બધું જ છે. બધું છે એની અંદર. ઓકે, પછી જે મિત્ર તથા શત્રુ સાથે સમાન વ્યવહાર કરે છે. શત્રુ કે મિત્ર એ તો કહેવાય કે બધા મનના ઇલ્યુઝન છે. બરાબર, જે મારી ઇન્દ્રિય તૃપ્તિની અંદર જે મને સાથ આપે છે એ મારા મિત્ર છે, અને જે મારી ઇન્દ્રિય તૃપ્તિમાં જે બાધારૂપ છે ને એ બધા મારા શત્રુ છે. આટલી ડેફિનેશન છે શત્રુ અને મિત્રની. તમારી અનુકૂળતા મુજબ જે રહે છે ને એ તમારો શત્રુ, એ તમારો મિત્ર છે. તમારી અનુકૂળતા મુજબ જે નથી ને એ બધા તમારા શત્રુ છે. આ તો બધા મનના ઇલ્યુઝન છે. પણ જે શુદ્ધ ભક્ત છે એ તો મનથી પણ પરે છે. બરાબર, એ વિચારે છે કે અલ્ટિમેટલી તો એ મારા ભગવાન જે છે એની શક્તિનો અંશ જ છે. ભગવાનની પરાશક્તિ છે અલ્ટિમેટલી. ભલે મારો શત્રુ છે, એનાથી શું મારે શત્રુતા કરવાની, મારા ભગવાનનો અંશ છે. પછી ઓકે, જેને સર્વ ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે. દુનિયાવી જે કાર્યો જે છે, મટીરિયલિસ્ટિક જે એન્જોયમેન્ટ છે, જે મજા છે, જે ઇન્દ્રિય તૃપ્તિ છે, એનો એને ત્યાગ કરી દીધો છે. પણ જયારે પ્રસાદ આવશે તો ખૂબ પ્રેમથી ખાશે, ખૂબ એન્જોય કરશે પ્રસાદને. જ્યારે કીર્તન કરવાનું આવશે તો ખૂબ કરતાલ લઈને કીર્તન કરશે, ખૂબ નૃત્ય કરશે ભગવાનની પ્રસન્નતા માટે, ખૂબ એન્જોય કરશે. બરાબર, પણ જયારે મટીરિયલિસ્ટિક એન્જોયમેન્ટની વાત આવે તો ત્યાં એનો કહેવાય પરિત્યાગ કરી દેશે. તો આવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય. હવે કોઈ આપણને એમ કહે ને કે હું આ 3 ગુણોથી પરે છું, તો આ બધા એના ક્રાઇટેરિયા છે, આ એમાં હોય તો આપણે માનીશું. બરાબર, ઓકે. હવે જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને આ પ્રકારે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે. કઈ રીતના પ્રકૃતિના 3 ગુણોથી પરે થવાય એનો જવાબ અહીંયા આપે છે. સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત રહે છે, પ્રકૃતિના 3 ગુણો પાર કરી જાય. અને અહીંયા એમ કે છે કે બ્રહ્મ સ્તર સુધી એ પહોંચી જાય છે. હવે એ થોડું સમજવા જેવું છે કે અહીંયા બ્રહ્મ સ્તર એટલે આપણે ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક છે, બીજા ચેપ્ટરમાં લેવલ 1 માં કવર કરીએ છીએ. આદો શ્રદ્ધા, બરાબર, સાધુ સંગ, ભજન ક્રિયા, અનર્થ નિવૃત્તિ વાળો. તો અહીંયા જે બ્રહ્મનો અર્થ એ થાય છે કે શરૂઆતમાં જ્યારે આપણે બધા ભક્તિમાં આવીએ તો આપણે શ્રદ્ધાના લેવલથી આપણે થોડાક આગળ જઈએ તો ભક્તોનો સંગ થાય. સંગથી આપણે ભજન કીર્તન કરીએ, ભગવાનનું નામ લઈએ અને એનાથી અનર્થ નિવૃત્તિ થાય. આ જે શરૂઆતના જે 4 સ્ટેજ છે ને એમાં 99.9999% ભક્તો આ 4 સ્ટેજમાં જ હોય છે. આમાંથી ઉપર નીચે થાય. બરાબર, ભજન ક્રિયામાં જાય, સંઘમાં હોય, ક્યારેક સંઘ છૂટી જાય, વળી નીચે આવે, શ્રદ્ધા હોય, વળી સંઘ થાય, વળી ક્યારેક કીર્તન થાય અને ક્યારેક અનર્થ નિવૃત્તિ થાય, થોડુંક કહેવાય પ્યુરિફિકેશન થાય, પાછા નીચે પડે. આ રીતના ચાલે. પણ જે આનું 5મું જે સ્ટેજ આવે છે નિષ્ઠા છે. જ્યારે નિષ્ઠામાં આવે ને, બરાબર, ત્યારે એમાં સત્વગુણનું પ્રાધાન્ય આવી જાય છે. જ્યારે ઓલા જે શરૂઆતના 4 સ્ટેજ છે ને એમાં આપણે બધા છીએ, એની અંદર રજોગુણ તમોગુણનું મિશ્રણ હોય છે, સત્વગુણ પણ હોય છે. પણ જ્યારે એનું 5મું જે સ્ટેજ છે એ નિષ્ઠાવાળું સ્ટેજ છે. જ્યારે નિષ્ઠાવાળા સ્ટેજમાં પહોંચી જાય ને, સત્વગુણનું પ્રાધાન્ય હોય અને રજોગુણ તમોગુણ છે એ ત્યાં પરાભવ પામે, ત્યારે એનું સ્ટેડીનેસ આવે. મારે મંગળા આરતી કરવી જ છે, ગમે તે પરિસ્થિતિ થાય. હું ભલે રાત્રે મારે સુવામાં 1 વાગી જાય, મારે મંગળા આરતી કરવી છે. નિષ્ઠા આવી જાય. મારે ભાગવતમ ભગવદ્ ગીતાના ક્લાસ એટેન્ડ કરવા જ છે, મારે રીડિંગ કરવું જ છે. 16 માળા તો થાવી જ જોઈએ, ગમે તે થાય. હું જમીશ નહીં તો ચાલશે, 16 માળા મારી થાવી જોઈએ. એ નિષ્ઠાનું સ્ટેજ છે. એટલે નિષ્ઠાના સ્ટેજમાં આવીએ. શરૂઆતમાં જે 4 સ્ટેજ છે ને એમાં થોડી દિક્કત થાય, બરાબર, દિક્કત થાય, એમાં થોડી તકલીફ પડે. સાધના
કરવામાં થોડી પ્રોબ્લેમ થાય. શું કામ? કારણ કે હજી પ્યુરિફિકેશન નથી થયું, શુદ્ધિકરણ એમાં હજી થયું નથી. એટલે ક્યારેક ક્યારેક ક્લાસની અંદર ઊંઘ આવી જાય, ક્યારેક માળા કરતા કરતા ઊંઘ આવી જાય. બરાબર, એ શરૂઆતના 4 સ્ટેજ છે. પણ જયારે નિષ્ઠામાં આવી જાય ને ત્યારથી રાગાનુગા ભક્તિ ત્યારથી શરૂઆત થાય છે. અને રાગાનુગા ભક્તિની અંદર મન લાગવા માંડે. ઓલા જે 4 સ્ટેજ છે ને એમાં ઇન્દ્રિયો લાગેલી હોય છે, મન નથી લાગેલું હજી. પણ જયારે નિષ્ઠામાં આવે ને ત્યારે મન લાગી જાય. પણ પેલા 4 સ્ટેજમાં એમ થાય ને, સવારે ઉઠી એમ કે રોજ હરે કૃષ્ણ જ કરવાનું, આ જ કરવાનું છે, હરે કૃષ્ણ આનું આ જ કરવાનું, રોજ ઉઠવાનું 4 વાગ્યામાં મંગળા આરતી કરવાની, મન ના લાગે. એમ થાય કે આજે સુતા રહીએ. એ પેલા 4 સ્ટેજ છે. નિષ્ઠામાં મન લાગી જાય. બરાબર. લોઅર જે ગુણો છે ને એ નિષ્ઠા પછીનું આગળનું સ્ટેજ આવે, તમને ખબર છે, આસક્તિ. બરાબર. રુચિ પછી આવે આસક્તિ, અને આસક્તિ પછી આવે ભાવ અને પ્રેમ. એ જે ભાવ અને જે પ્રેમ વાળું જે સ્ટેજ રહ્યું ને એ બ્રહ્મસ્તર છે. બરાબર. અહીંયા જે ભગવાન કહે છે ને કે એ પ્રકારે બ્રહ્મસ્તરે પહોંચી જાય છે, એ હકીકતે એ કયું સ્ટેજ છે? એ આ બધા સ્ટેજ પાર કરી અને જ્યારે ભક્ત છે એ ભગવાનની ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિમાં આવે ત્યારે એને દિવ્યતાનો અનુભવ થાય. અને પછી ક્યારેય મટીરિયલ વર્લ્ડમાં પાછો ના આવે. એક વખત જો કોઈ ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિ પહોંચી ગયું ને કોઈ દિવસ મટીરિયલ વર્લ્ડમાં ના આવે. એટલે ભગવાન કહે છે કે બ્રહ્મ સ્તર સુધી સ્થિત થાય છે. એટલે 99.99% માણસો છે ને એ પેલા 4 સ્ટેજની અંદર સ્ટ્રગલ કરતા હોય છે. આપણે બધા સ્ટ્રગલ કરીએ છીએ, પણ નિરાશ નહીં થવાનું. ભક્તિની અંદર ખૂબ શક્તિ છે. એક દિવસ એવો આવશે કે આપણે બધા પણ આ જે બ્રહ્મસ્તર છે ને એમાં આપણે સ્થિત થઈશું. આપણે બધા બ્રહ્મસ્તર એટલે આ કહેવાય મિનિંગફુલ સ્ટ્રગલ છે. આપણે બધા જે સ્ટ્રગલ કરીએ છીએ ને એ મિનિંગફુલ સ્ટ્રગલ છે. અને આ સ્ટ્રગલ આપણે કરવું જોઈએ. આપણે આપણા જે રોલ મોડેલ છે પ્રભુપાદ છે એમના ઇન્સ્પિરેશન, એમની પ્રેરણા લઈ અને આપણે આમાં આગળ વધવું જોઈએ. આ ચેપ્ટરનો આ છેલ્લો શ્લોક છે, બ્રહ્મણો હોય પ્રતિષ્ઠા. આ શ્લોકની અંદર પ્રભુપાદ જે છે એ જે નિરાકારવાદી છે, સોરી ભગવાન જે છે આ શ્લોકની અંદર નિરાકારવાદી છે, જે નિર્વિશેષવાદી છે, જે માયાવાદી છે ને એના ગાલ ઉપર ભગવાન પોતે તમાચો મારે છે. બરાબર. ભગવાન શું કે છે કે હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય, અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. નિરાકાર બ્રહ્મનો આશ્રય કોણ છે? ભગવાન છે. આપણે 12મા ચેપ્ટરમાં આપણે જોઈ લીધું કે અર્જુને 12મા ચેપ્ટરની શરૂઆતમાં પૂછેલું ભગવાનને કે ભગવાન નિરાકાર કે સાકાર, તમે જ કહી દો. આ બધા નિરાકારની ભક્તિ કરે છે તો શું કરવાનું, સાકાર કે નિરાકાર? તો ભગવાન 12મા ચેપ્ટરમાં ડંકાની ચોટ ઉપર જઈને ભગવાન એમ કહે છે કે ભાઈ સાકાર છે ને એ શ્રેષ્ઠ, નિરાકાર સાકાર શ્રેષ્ઠ. બરાબર. એટલે અહીંયા ફરીથી ભગવાન છે એ એક નવા કન્ક્લુઝન ઉપર આવે છે કે જે બ્રહ્મ છે એ તો મારા આશ્રય રહે છે. બરાબર. એટલે બ્રહ્મ છે એ એક પદ છે, એમાં વિલીન થઈ જવાની વાત નથી. સેકન્ડ ચેપ્ટરમાં આપણે જોઈ લીધું કે આત્મા છે એ અદ્રાવ્ય છે, અવ્યય છે, એ ક્યાંય વિલીન થતી નથી. પણ નિરાકારવાદીઓનું માનવું એવું છે વિલીન થઈ જવાય. નિરાકારવાદીઓ એવું માને કે જે બ્રહ્મ છે ને એમાંથી કૃષ્ણ આવે છે. એ લોકો ઊંધું વિચારે છે કે કૃષ્ણ છે એ બ્રહ્મના આશ્રય રહેલા છે. પણ ભગવાન એ ક્લિયરલી કહે છે કે બ્રહ્મ છે મારા આશ્રય. અને આવા જે મૂર્ખ લોકો છે નિરાકારવાદીઓ કે અથવા જે ભગવાન નિરાકારમાં, એના માટે ભગવાન પોતે શબ્દ વાપરે છે મૂઢો અયમ, એટલે મૂર્ખ છે કે જે મને જાણતા નથી. બરાબર. એટલે ભગવાન એ કહે છે કે નો ડાઉટ જે બ્રહ્મ છે ને એ અમર્ત્ય છે, અવિનાશી છે, શાશ્વત છે. શું કામ? કારણ કે ભગવાન સાથે જોડાયેલું છે તો શાશ્વત છે. એવું નથી કે ભગવાનનો પ્રકાશ ક્યારેક હતો અને ક્યારેક એ પ્રકાશ નીકળતો બંધ થઈ ગયો. બરાબર. અહીંયા જે બ્રહ્મની વાત છે એ ભગવાનનું જે બોડીલી ઇફલ્જન્સની વાત છે. તો ભગવાનમાંથી હર હંમેશા પ્રકાશ આવે જ છે. એટલે અમર્ત્ય, અવિનાશી અને શાશ્વત છે. ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. બરાબર. તો હવે વૈષ્ણવો અને અદ્વૈતવાદીઓની જે વાત હમણાં મેં કરેલી એની અંદર એક વસ્તુ કોમન છે. બંને નિરાકાર બ્રહ્મને માને છે. આપણે પણ બ્રહ્મને માનીએ છીએ કે ભાઈ અમર્ત્ય છે, અવિનાશી છે, શાશ્વત છે. નિરાકારવાદીઓ છે એ પણ માને છે. પણ ફરક એટલો છે કે એ લોકો આને જ પરમ અલ્ટિમેટ ગોલ માને છે કે બ્રહ્મ છે એ જ બધું છે. રામ અને કૃષ્ણ જેવા જે ભગવાનના પૂર્ણ અવતારો આવે છે એ આમાંથી આવે છે. એ લોકો આવું માને છે. આ આપણામાં અને એનામાં ડિફરન્સ છે. ભગવાન પોતે અહીં કહે છે કે બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ,
તમે રોડ ઉપર જતા હોય, સામેથી કાર આવતી હોય અને કારની લાઈટ ચાલુ હોય અને તમારી આંખ અંજાઈ જાય, તો આપણે એવું કહીએ કે ભાઈ ત્યાં ખાલી લાઈટ જ છે, તો આપણું જ્ઞાન છે અધૂરું છે. તમે નજીક જાઓ તો ખબર પડે ત્યાં કાર છે, બરાબર, તો ખબર પડે. બરાબર. ધારો કે બે ભક્તો છે એ મંદિરમાં જાય છે, તો એક ભક્ત છે એ મંદિરની અંદર જાય છે અને એ ભક્ત છે મંદિરની અંદર નથી જતો, એ દૂરથી ભગવાનનો ફોટો પાડવાની કોશિશ કરે છે. મંદિરની અંદર ખૂબ પ્રકાશ હોય, અંદર ઘણી બધી લાઈટ હોય, તો દૂરથી એ ધારો કે ફોટો પાડશે તો મોબાઈલમાં શું આવશે? ખાલી પ્રકાશ આવશે, બીજું કઈ નહીં આવે. પણ જે ભક્ત નજીક ગયો છે, જોશે તો એને ખબર પડશે કે નહીં નહીં, અહીંયા તો રાધા કૃષ્ણ બિરાજમાન છે, એનું સ્વરૂપ છે. તો અત્યારે મોટા ભાગના માણસો છે એ શું કામ નિરાકાર ફિલોસોફી પ્રત્યે એટ્રેક્ટ થઈ જાય છે? વાય? એનું કારણ છે કે મોટા ભાગના માણસો છે ભગવાનથી દૂર છે. તો ભગવાનથી દૂર હોઈશું તો પ્રકાશ જ દેખાય, ભગવાનનું સ્વરૂપનું આપણે જ્ઞાન થવાનું નથી. બીજું એક એ પણ કારણ છે કે નિરાકારવાદીઓ શું કામ ભગવાનને નિરાકાર માને છે? વાય? હવે જો એ ભગવાનને સાકાર માની લે તો સાકાર માને તો ભગવાનની ભક્તિ કરવી પડે, ભગવાનની સેવા કરવી પડે, ભગવાનને ભોગ લગાડવો પડે, ભગવાનના નામનું જપ કરવું પડે, ભગવાનનું કીર્તન કરવું પડે, ભગવાન માટે ભગવાનના જ્ઞાનને વેચવા જવું પડે. ભગવાનના ધર્મ અધ્યાયમાં કહે છે બુક ડિસ્ટ્રીબ્યુશન કરવું પડે, ક્લાસ લેવા પડે, બીજાને પ્રીચિંગ કરવું પડે. આમાં તો બહુ મહેનત છે, ક્લાસની પ્રિપેરેશન કરવી પડે. હા, એક ક્લાસની પ્રિપેરેશનમાં 2-3 દિવસ ઘણી વખત જાય. તો આમાં તો બહુ મહેનત છે. આના કરતા એવું કરીએ કે ભાઈ નિરાકારને માની લઈએ એટલે વાત પૂરી થાય, સેવા તો કરવી નહીં. એક આ પણ કારણ છે, એમાં કઈ સેવા નથી, ગુફામાં જઈને બેસી જવાનું છે એટલે નિરાકાર માની લઈએ. બરાબર. એટલે આવું છે. ઘણા બધા કહેવાય એમ કે ભાઈ નિર્વાણ પ્રાપ્ત કરવું છે. બરાબર. તમે નિર્વાણની ફિલોસોફી, હવે લગભગ હું 5 મિનિટ લઈશ તમારી, આ શ્લોક થોડોક ઇમ્પોર્ટન્ટ છે. ઘણા બધા એમ કે નિર્વાણ પ્રાપ્ત કરવું છે. નિર્વાણ એટલે શું? તો કે ડિઝાયર લેસ થઈ જવું છે, કે બરાબર કોઈ પણ ઈચ્છા વિહીન થઈ જવું છે. ઈચ્છા હોય, ઈચ્છાથી આ સંસાર છે, જ્યાં સુધી ઈચ્છા છે ને ત્યાં સુધી આ સંસાર છે. ઈચ્છા જ વિહીન થઈ જવું છે. આના ઉપર એક આખો સંપ્રદાય ચાલે છે. ઈચ્છા વિહીન થઈ જવું છે, મારે ઈચ્છા જોઈએ જ નહીં. પણ આપણે એમ કે જે તમે ઈચ્છા કરો છો મારે ઈચ્છા વિહીન થઈ જવું છે, એ પણ એક ઈચ્છા જ છે. એટલે જીવ ક્યારે, ભગવાન ભગવદ ગીતા મારફત સમજાવે છે કે સોલ છે ને એ ક્યારેય ઈચ્છા વિહીન થઈ જ નથી શકતો. નેવર ફ્રી ફ્રોમ ડિઝાયર. ક્યારેય નહીં, ડિઝાયર વગર જીવ કોઈ દી રહી જ ના શકે. ખાલી ડિઝાયર છોડવાની છે, મટીરિયલિસ્ટિક જે ડિઝાયર છે ને એ છોડવાની છે, સ્પિરિચ્યુઅલ ડિઝાયર ડેવલપ કરવાની છે. બરાબર. એટલે આ ખાસ આપણે પછી નિરાકાર વાળા પ્રત્યે ઘણા બધા બહુ બધા માણસો કહેવાય એટ્રેક્ટ થાય, બાબા એના પ્રત્યે. શું કામ? કારણ કે સંસારની અંદર જે સાકાર છે, બરાબર, જેને અમે કહેવાય પસંદ કર્યા હતા, જેનું રૂપ છે, જેનો ગુણ છે, જે અમને ખૂબ પ્રિય હતા, એનાથી તો અમને ખૂબ તકલીફ થઈ છે. સંસારમાં જેટલા સાકાર છે એનાથી અમે ખૂબ હેરાન થયા છીએ. બરાબર. ખૂબ અમને એમાં અમારે ભોગવવું પડ્યું છે, જેમાં રૂપ રંગ છે ને એમાં. બરાબર. તો આપણે પૂછીએ સુખ શેમાં છે? બરાબર. એ રૂપ રંગમાં નથી, સુખ છે ભાઈ નિરાકારમાં. રૂપ રંગ હોય તો દુઃખ ભોગવવું પડે, કારણ કે આ બહુ ભોગ ભોગવી લીધું. બરાબર. દુઃખ ભોગવી લીધું છે. પણ ભગવાનનો ભૌતિક રૂપ રંગ નથી, ભગવાનનો સ્પિરિચ્યુઅલ રૂપ રંગ છે, અને એમાં હંમેશા આપણને શાંતિ પ્રાપ્ત થાય છે. ઓકે. આ સાથે આ ચેપ્ટર અહીંયા હું વિરામ આપું છું. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ.